नमो भीतरागाय नमो अरिहंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो उभयायाणम नमो लोये सब साहुनम ऐसो पंच नमुकारो सब पाभपणासनो मंगलानंच सभ्येसिं परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमान महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु। 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करो छो। वितराग शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करो छो। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु। आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु। अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु। जगत भर ना संत पुरुषों नु योगबल जगत भर ना सत पुरुषों नु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवाने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्व जीवो सुख अने शांति ने पाओ जगतना सर्व जीवो समाधान ने पाओ जगतना सर्व जीवो मोक्ष ने पाओ जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो निज स्वभाव से सदगुरु गुरु लगो सर्वज्ञ है सूक्ष्म तमा सिद्ध परम गुरु सत्यम ही
तैत्रिशकोटि दैवगं विश्वहितार्थे स्वागतम् जगकल्याणक यज्ञ में मंगलमय द्यो आशिषम् सिद्धस्वरूपे मूर्तमो गलती भूलको मापिदो व्यवहारे सद्बुद्धिहो निश्चय मे अभिप्रोति द्यो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री चकेश्वरी माँ मा, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करी छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त थाओ हे श्री अम्बे माँ हे श्री भद्रकाली माँ हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय तेवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अने स्याद्वाद मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद हमारा जीवन नो एक ज आशय छे कि केम करीने बधा आ जगत नु सनातन सत्य समझे आ सनातन सत्य कोई व्यक्ति नु छे कोई व्यक्ति नो मालिक पण छे नहीं आ सनातन सत्य कायम नु छे अने ते सनातन तत्वों ऊपर आधारित छे तत्वों पण केवा छे एना आधारे व्यक्त थतुं विज्ञान पण केवुं छे सनातन અને એ સનાતન સત્ય જેમ જેમ સમજાય એમ તમને આ જગતનું રહસ્ય ખુલ્લું થાય અને રહસ્ય એના માટે ખુલ્લું થાય છે કે આ જગત જે આટલું વિશાળ દેખાઈ રહ્યું છે આટલી વિવિધતાઓથી ભરેલું છે
આટલા બધા વિકલ્પોથી ભરેલું છે, આટલી બધી પસંદગીઓથી ભરેલું છે, એ જગત બીજું કશું નથી પણ શૂન્ય છે. શું છે? અને એના માટે મેં ગઈકાલ સમજાવ્યું હતું કે શૂન્ય એટલે શું. શૂન્ય એટલે કે તમને કોઈ પણ વસ્તુ પરમેનન્ટ ના મળે, માત્ર ભોગવટાના હિસાબ પૂરતું ભેગું થાય. ક્યાં સુધી? ભોગવટાના હિસાબ પૂરતું ભેગું થાય. એટલે તમને લાઈફ શરીર મળે છે, એ પણ હિસાબ. શરીર સાથે સંકળાયેલા સંબંધો મળે છે, એ પણ હિસાબ. શરીર સાથે સંકળાયેલા સાધનો, એ પણ હિસાબ. શરીર સાથે સંકળાયેલા સંજોગો, એ પણ હિસાબ. આ બધી જ વસ્તુ હિસાબથી મળે છે, હિસાબ પૂરો થાય એટલે પૂરું થઈ જાય છે. એટલે એ અચીવમેન્ટ નથી. શું નથી? પ્રાપ્તિ નથી. એ પ્રાપ્તિ નથી, એ ખાલી ભોગવટો છે. કે તમારા સ્થૂળ ભાષામાં પાપ અને પુણ્યનો ભોગવટો છે, આધ્યાત્મિક ભાષામાં તો એક જ શબ્દ છે, સફરિંગ. પણ લૌકિક ભાષામાં એના બે ભાગ પાડ્યા કે સુખ અને દુઃખ, અથવા તો જૈન ટર્મિનોલોજીમાં સાતા વેદની અને અસાતાવેદની. પણ છે તો વેદની એ કર્મ, સાતા પણ વેદની અને અસાતા પણ વેદની. એટલે ભાગ બે નથી, એક જ છે. પણ આપણે આપણી સગવડતામાં, આપણી બિલીફ પ્રમાણે એના બે ભાગ પાડ્યા. હવે ભાગ પાડ્યા એટલે પઝલ શું થઈ ગયું? ભગવાને ભાગ નથી પાડ્યા, પરંપરામાં ભાગ પાડ્યા છે. એટલે થઈ શું ગયું કે સુખના આપણે રાગી થયા ને દુઃખના આપણે દ્વેષી થયા. ભગવાનનું વિજ્ઞાન આવું ના હોય કે તમારા તમને રાગદ્વેષ ઉત્પન્ન થાય, એવું કહે જ નહીં. પણ આપણે આપણી સગવડતા પ્રમાણે, આપણી સમજણ પ્રમાણે, આપણી સ્થૂળ અનુભૂતિ પ્રમાણે, આપણી સ્થૂળ બુદ્ધિ પ્રમાણે નક્કી કર્યું કે આ ગમે છે ને આ નથી ગમતું. ત્યારે કુદરત કહે છે આ દુનિયામાં કશી વસ્તુ એવી છે જ નહીં કે માણસને ગમે કે ના ગમે, કારણ કે હિસાબ છે. તું ગમે કે ના ગમે કે છે એ તો તારી ચોઈસના કારણે કહે છે. શેના કારણે કહે છે? છે તો હિસાબ. તું માના પેટમાં 9 મહિના રહ્યો ત્યારે તને ગમતું હતું, હિસાબ. તો કોઈ જગ્યાએ હિસાબથી બિયોન્ડ કશું છે? એમ ચક્રવર્તીઓ, તીર્થંકરો, જ્ઞાનીઓ, સમર્થ પુરુષો, વાસુદેવ, પ્રતિવાસુદેવ બધાને હિસાબ પૂરા કરવા પડે છે. એ હિસાબ છે. એ હિસાબને આપણે સ્થૂળ વેલ્યુ તરીકે જોઈએ છીએ એટલે આપણને લાગે કે આ કેટલા મોટા માણસ છે, કેટલા પાવરફુલ છે. ત્યારે કુદરત કહે છે આ દુનિયામાં જન્મેલો એક પણ વ્યક્તિ મન વચન કાયાથી પાવરફુલ હોઈ શકે જ નહીં, કારણ કે એનો કંટ્રોલર હું છું. ના સમજાયું? ના સમજાયું ને? રામકૃષ્ણ મહાવીર સહિત બધાનો કંટ્રોલર હું છું, મન વચન કાયા. શેનો માટે? સમર્થ તમે કહી શકો ખરા કમ્પેર ટુ. પણ પાવર કોનો છે? સંજોગ કોણ આપે છે? ધેટ્સ ઈટ. એટલે રિલેટિવ સત્ય પ્રમાણે બરાબર છે, યુનિવર્સલ ટ્રુથ પ્રમાણે કોઝ ની ખાલી શું છે. એટલે શ્રીમદ રાજચંદ્ર કહ્યું રજકણ કે રિદ્ધિ વૈમાનિક દેવની સર્વે માન્યા ઉદગલ એક સ્વભાવ, પૂરણ કરેલું ગલન કરે છે. પૂરણ કરવામાં ફ્રીડમ કરી, ગલન કરવામાં નહીં. એમાં કુદરતી સંજોગ જોઈએ. શું જોઈએ? ગલન કોઈ કશું સ્વતંત્ર રીતે કરી શકે નહીં. ને આપણે જેને ઇતિહાસ કહીએ છીએ એ ગલનનો ઇતિહાસ છે, પૂરણનો નથી. રાઈટ ઓર રોંગ, જે કુદરતી રચના છે એને આપણે ઇતિહાસ કહીએ છીએ. એ એની ફ્રીડમમાં આવતું, કોઝ એની ફ્રીડમમાં છે, ઇફેક્ટના સંજોગો એની ફ્રીડમમાં નથી કોઈ પણ વ્યક્તિના. એટલે આ બધી વસ્તુ સમજીએ ને, આ સમજવાનું શેના માટે છે? ધીમે ધીમે આ આખા જગતની અને જગતની બધી વસ્તુઓની અવસ્થાની વેલ્યુ આપણી દ્રષ્ટિમાં ધીમે ધીમે ઝીરો થવા મળે. કેમ ઝીરો થવા મળે? કુદરત એક જ કહે છે
હું તારા આત્માને કઈ જ કરી શકું નહીં. માટે તમને સમજાય કે વેલ્યુ ખાલી કોની છે? આની વેલ્યુ છે જ નહીં, કારણ કે એનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર તેને કુદરત છે. આ બધી વાતો તમને સમજાય એટલે ખ્યાલ આવે કે ખરેખર આપણે વેલ્યુ ક્યાં કરવી જોઈએ. આ વિજ્ઞાન એના માટે છે, આ વિજ્ઞાન સાચા ખોટા માટે નથી. તમે વાસ્તવિકતા જાણો, વોટ ઇઝ ધ ફેક્ટ ઓફ યુનિવર્સ. આપણે રિલેટિવ ટ્રુથ જાણીએ છીએ, યુનિવર્સલ ટ્રુથ જાણતા નથી. એ જાણો તો તમને ખ્યાલ આવે કે આ શરીર છે એમાં આપણને મોહ થાય છે, અથવા બીજા શરીરમાં આપણને મોહ થાય છે. એટલે કુદરત કહે છે આ તો સાધન છે, હાડકાં, લોહી, માંસ, બ્લડ એનાથી બનેલું, પાણી હવાથી બનેલું આ સાધન છે, એમાં મોહ કરવા જેવું છે શું? તું સમજ એકવાર. એમણે છે કે તું ત્યાગ કર. ત્યાગ એ સાયન્સમાં નથી આવતું. શું નથી આવતું? એ ધર્મમાં આવે. કુદરતે તું વિચારે ના હોય તો 10 વખત વિચારે, ના હોય તું સ્કેન કરીને જો, પણ જોઈને તું નક્કી કર કે આમાં કોઈ જગ્યાએ મોહ કરવા જેવું છે. સમજાય છે? તો દરેક વસ્તુમાં તમે ધીમે ધીમે સમજો, પણ યથાર્થ સમજો. શું સમજો? કોઈ કહે કે તમારે આમ કરવાનું છે એવું નહીં, તમને રિયલાઇઝ થવું જોઈએ કે ભાઈ એમાં મોહ કરવા જેવું કોઈ વસ્તુ નથી. લક્ષ્મી, આપણને બધાને મોહ થાય ત્યારે કુદરત કહે છે મોહ કરવાની જરૂર નથી ભાઈ, આ લક્ષ્મી તમે જ આપી છે, પણ સાધનો તો હું આપું છું. શું કીધું? સાધનો કોણ આપે છે? કુદરત આપે છે. આજે બધા જ પ્રકારની વનસ્પતિઓ એ કુદરત આપે છે. બધા પ્રકારનું રો મટીરિયલ કોણ છે? તમે કઈ પણ વસ્તુ બનાવો, રો મટીરિયલ કોણ? આ મકાન બનાવ્યું, રો મટીરિયલ કોણ? ફર્નિચર બનાવ્યું, રો મટીરિયલ કોણ? કાર બનાવી, રો મટીરિયલ કોણ? પ્લેન બનાવ્યું, રો મટીરિયલ કોણ? યસ કે નો? કુદરતના રો મટીરિયલ વગર તમે કઈ પણ મેન્યુફેક્ચરિંગ કે મેક કરી શકો, બનાવી શકો? રો મટીરિયલ કુદરતનું ડિઝાઇન તમારી, જેને તમે સંશોધન કહો છો, રિસર્ચ કહો છો. ખ્યાલ આવ્યું ને? માનવી પોતાના હેલ્પ માટે, પોતાની સગવડ માટે, અનુકૂળતા માટે ઇન્સ્ટ્રુમેન્ટ બનાવે છે, કશો વાંધો નહીં. પણ રો મટીરિયલ તો કુદરતનું છે અને છેલ્લે કુદરત પાસે જ રહેવાનું છે. એટલે આ બધી અવસ્થાઓ છે. શું છે? એટલે જ્ઞાની પુરુષ દાદા ભગવાને કીધું અવસ્થા માત્ર કુદરતી રચના છે, મન વચન કાયની અવસ્થા પણ કુદરતી રચના છે, એના ઇન્સ્ટ્રુમેન્ટ જે મેઇન મેટ છે એ પણ શું છે? કુદરતી રચના. કુદરતી રચનાનો મતલબ માણસે મશીન બનાવ્યું, રો મટીરિયલ કુદરતનું. જે માણસે મશીન બનાવ્યું એ માણસ પણ કુદરતે બનાવ્યો. કીધું માણસ સંજોગો પણ કોણે આપ્યા? સમજાય છે? ઓપરેટર પણ માણસ છે, પણ એ કુદરતે બનાવેલો માણસ. કોઈ પણ અવસ્થા એવી છે કે જેમાં કુદરતનો રોલ જ ના હોય એવી એક પણ અવસ્થા મન વચન કાયમી હોઈ શકે? ના હોઈ શકે. એટલે જ્ઞાની પુરુષ દાદા ભગવાને કહ્યું મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, જેનો કોઈ બાપોય રચના નથી અને તે વ્યવસ્થિત એટલે કુદરતી રચના અથવા તો સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ. આને કુદરતી રચના. એટલે આ વિજ્ઞાન કુદરતી રચનાને જેમ છે તેમ સમજવા માટે છે. એ સમજાશે તો જ એની વેલ્યુ ઝીરો થશે. ત્યાગ કરવાથી નહીં થાય. ત્યાગે શું? ત્યાગે મારે મારા જ આત્માની વેલ્યુ વધારવી છે, કારણ કે ચેતન છે, અવિનાશી છે અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છે જ. એમાં મને ક્વેશ્ચન પણ નથી, પણ એની અનુભૂતિ નથી મને. શું નથી? હવે અનુભૂતિ કેમ નથી થતી મને? એની એ હોવા છતાં એનું એક્ઝિસ્ટન્સ, એનો પાવર, એની ચૈતન્યતા એઝ ઇટ ઇઝ હોવા છતાં મને અનુભૂતિ કેમ થતી નથી? કારણ કે મારી દ્રષ્ટિમાં વેલ્યુ કોની છે? રિલેટિવ સત્યની. સમજાય છે? રિલેટિવ સત્યની વેલ્યુ હોય ત્યાં સુધી સનાતન સત્ય સમજાય અથવા અનુભવમાં આવે. વેલ્યુ જ આની છે. એટલે આની વેલ્યુ
સમજી સમજીને કટાડો. શું કહું છું? બ્લાઇન્ડલી નહીં કે મારે ત્યાગ કરવો છે, આથી ખાવું જ નથી, આથી કશું જોઈએ જ નહીં, એવી રીતે નહીં. વેલ્યુ શું છે એની? અમે આખી જિંદગીમાં આ સોનું, ચાંદી, દાગીનો, ઘડિયાળ નથી પહેરી તો ત્યાગ નથી કર્યો. જરૂર નથી. શું નથી? મજા સમજાય છે? એ પ્રકૃતિમાં એવી લઈને આવ્યા છીએ કે જેને કારણે એવી સાદગી લઈને આવ્યા છે, અને એની પાછળ સમજણ પણ છે કે ભાઈ આ વસ્તુ નેસેસિટી નથી. પછી ગયું એટલે મેં ત્યાગ કર્યો છે, પ્રશ્ન આવતો નથી. ભાઈ નેસેસિટી જ નથી, એ જીવન જીવવા માટે જરૂરી નથી. એટલે દરેક વસ્તુને તમે આ રીતે સમજણપૂર્વક ડિવેલ્યુ કરો. કેવું? સમજણપૂર્વક, ત્યાગપૂર્વક નહીં. એટલે જેમ જેમ પેલાની વેલ્યુ ઘટશે તો આની વેલ્યુ વધશે. ઉપયોગ એટ એ ટાઈમ ક્યાં તો આ તરફ છે, ક્યાં તો આ તરફ છે. એટલે આમાંથી જેમ જેમ તમારો ઉપયોગ અને પરિણતિ ઘટતી જશે, વેલ્યુ ઘટશે, એમ પેલા તરફ ઉપયોગ ને પરિણતિ રહેશે. હવે આ ઉપયોગ ને પરિણતિ તે તરફ રહે એટલે એની સાબિતી શું થાય? તો કે તમારો દેહાધ્યાસ મોડો પડી ગયો. શું પડી ગયો? અને માટે શ્રીમદ રાજચંદ્રએ કીધું, છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તે હનુ, એ જ ધર્મનું માન. સમજાય છે? એ જ ધર્મનું માન છે. દેહાધ્યાસ છૂટવો છે, દેહમાં આત્મબુદ્ધિ એ મારી દ્રષ્ટિમાંથી ખલાસ થવી જોઈએ, અને આત્મામાં આત્મબુદ્ધિ એ મારામાં ખુલ્લી થવી જોઈએ. બસ આ બે જ વસ્તુ છે. એટલે આત્મા છું એવું જાણવાથી આત્મામાં રહેવાશે નહીં. જગતની વેલ્યુ ઘટશે તો જ એની વેલ્યુ વધશે. કવિરાજનું એક પદ છે પણ મને યાદ નથી આવતી લીટી, એમાં એવું લખ્યું છે એમને, જ્યારે પૂતગલની કિંમત ઘટશે. શું કહે છે? જ્યારે પૂતગલની કિંમત ઘટશે, નિજ આત્માની જ તલપ વધશે. આની ઘટે તો જ તલપ વધે, બેની સાથે રહી શકે નહીં. આની ઘટે તો આની વધે. જ્યાં સુધી આમાં રસ છે, આમાં ઇન્ટરેસ્ટ છે, આમાં મોહ છે, આમાં સુખ લાગે છે, ત્યાં સુધી પેલામાં ઇન્ટરેસ્ટ જાય જ નહીં ને. નોલેજ રહે પણ ઇન્ટરેસ્ટ ના પડે. એટલે ધીમે ધીમે આ વિજ્ઞાન શેના માટે છે? આપણા રિલેટિવ સત્યરૂપી અજ્ઞાનને આપણી દ્રષ્ટિમાંથી ડિમોલિશ કરવા માટે. કેમ? રિલેટિવ સત્યરૂપી અજ્ઞાન, કુદરતી રચના, સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહ, નક્ષત્ર, ભરતી ઓટ, કર્મ કે સિદ્ધાંત, કર્મફલ આદિ, એ સબ જાનને કા ક્યા પ્રયોજન હૈ, યે સબ કિસ તરહ હેલ્પ કરતે હૈ સ્પિરિચ્યુઆલિટી મેં, સ્પિરિચ્યુઆલિટી મેં ક્યું ક્યું, કિસ કોઝ કા ક્યા ફલ મિલતા હૈ, યે તો ક્લિયર નહીં હોતા હૈ, પર કોઝ કા ઇફેક્ટ આતા હૈ, યે તો પતા ચલતા હૈ મોટે મોટે તોર પર, લેકિન એક્ઝેક્ટ તો કુછ ક્લિયર નહીં હૈ. ઓર સૂર્ય, ચંદ્ર, તારા આદિ યે જો કુદરતી રચના હૈ, નિયમો સે અપને કાર્ય કરતે હૈ, પર યે જગત ચલતા કેસે હૈ આદિ કે બારે મેં કૃપયા વિસ્તાર સે બતાએ. જય સચ્ચિદાનંદ. આપને લિખા હૈ કે જગત ચલતા કેસા હૈ, યે જગત ચલાને વાલા, બનાને વાલા, સર્જન ઓર વિસર્જન કરને વાલા હી કુદરત હૈ, યે ઇન્સાન કો બનાને વાલા ભી કુદરત હૈ, યે પંચ મહાભૂત ભી કુદરત કા હૈ, ઓર યે બોડી જો ચલતી હૈ, મનુષ્ય કા જીવન વો હવા પાણી ખોરાક સે ચલતા હૈ, વો ભી કુદરત કા હૈ, ઓર હર અવસ્થા કુદરત કી હૈ, કર્મો કી ભુગતાન કે સંજોગ ભી કિસકે હૈ, કુદરત કે. તો કુદરત કે બિના યે પાંચ ઇન્દ્રિયો સે દેખતી હુઈ પૂરી દુનિયા કુદરત સે બિયોન્ડ હૈ હી નહીં. આપ સમજે ને? કુદરત હી હૈ. ક્યા હૈ? સબ કુછ કુદરતી હૈ. સબ કુછ, એવરીથિંગ. યે બના કેસે, મતલબ કેસે બન ગયા યે તો? યે હમારે ભાવો સે બના હૈ, કેસે બના હૈ? બતાઓ બતાઓ.
जो नेचुरल नेचर है, जैसे सूर्य चंद्र तारा ग्रह नक्षत्र भरती और ये समंदर ये पहाड़ जंगल ये सब नेचुरल नेचर है, नेचुरल नेचर ये अपने आप बने हैं, स्वयंभू क्या बोलते हैं, स्वयंभू, और वो परिवर्तनशील भी है, क्या है, परिवर्तनशील, मगर वो कॉज एंड इफेक्ट के ऊपर आधारित नहीं है। अच्छा, और जो मनुष्य है उनका जो जीवन है वो कॉज एंड इफेक्ट के ऊपर आधारित है। अच्छा जी, हाँ, तो इसीलिए उसको अननेचुरल नेचर कहेंगे, है तो नेचुरल मगर अननेचुरल का मतलब है कॉज के आधार से इफेक्ट है, कुदरती रचना के आधार से इफेक्ट नहीं है, मगर होने के बाद इसको कुदरती रचना बोलते हैं, क्योंकि आखिर संजोग तो उसने ही दिए हैं सफरिंग के, मगर आपके कॉज के मुताबिक। लेकिन कॉजेस पार्ट कैसे पता चलेगा, किस कॉज का क्या फल मिलता है? हाँ, तो उसके लिए पहले वो रहा जाए सचेत। हाँ, किस कॉज का क्या फल मिलता है, तो किस कॉज का क्या फल मिलता है वो हम पर्टिकुलर नहीं जान सकते हैं, क्या नहीं जान सकते, पर्टिकुलर नहीं जान सकते, हाँ, मगर अप्रोक्सीमेट जान सकते हैं। अच्छा, किसी को दुख देने की भावना से आपका रिजल्ट दुख में ही आएगा, किसी को सुख देने की भावना रिजल्ट में सुख आएगा, फिर सुख और दुख देने की भावना के साथ जैसी तीव्रता वैसा रिजल्ट। अच्छा, दूसरी बात, जितना आपका ज्ञान, जिसका जितना आपका ज्ञान, जिसका जितना आपका ज्ञान, ये विनाशी अवस्थाओं से जुड़ा हुआ है, क्या है, विनाशी अवस्थाओं से जुड़ा हुआ है, इतना आप नई विनाशी अवस्था खड़ी करोगे। अच्छा, क्योंकि भुगतान वो अवस्था खड़ी नहीं करती है, भुगतान के साथ जो अज्ञान है, रिलेटिव सत्य की वैल्यू वो अपने आप, मीन्स अपने आप को बॉडी मान रहे हैं, शरीर मान रहे हैं, संजोगों को गुड एंड बैड मान रहे हैं। अच्छा, गुड बैड, वो भी रिलेटिव सत्य है। अच्छा, ये मेरा है तेरा है वो भी रिलेटिव सत्य है, ये संबंध रिलेशन संपत्ति साधन सब कुछ रिलेटिव सत्य है। तो ये डी वैल्यू हो जाएगा, कैसे होगा ये डी वैल्यू, इसको मैंने कहा कुदरती रचना देखेंगे तो अभी आप समझ रहे हैं, क्योंकि वास्तव में कुदरती रचना है, ये दुनिया छह तत्वों से बनी है, ये दुनिया छह तत्वों से चलती है, और ये मन वचन काया भी छह तत्वों से चलता है, तो छह तत्वों के बियॉन्ड कुछ भी है नहीं। तो ये छह तत्व जो है काम कैसे करते हैं, द्रव्य, जैसे उनके द्रव्य गुण पर्याय जानना, वो सब वो ऑटो मोड काम करते हैं, ऑटो मोड कॉज के आधार से इफेक्ट है, वो ऑटो मोड काम करते हैं, जैसे सुपर पावर कंप्यूटर होता है, इसमें आप डेटा फीड करते रहते हैं, बाद में रिजल्ट देते रहते हैं, तो ऐसा कॉज एंड इफेक्ट है। अच्छा, वो ऑटो मोड है, इसको इसको एफर्ट नहीं है। अच्छा, जैसे आपने सॉफ्टवेयर का बताया, वो सॉफ्टवेयर का मतलब होता है कॉज, हार्डवेयर का मतलब होता है कुदरती रचना, वो इफेक्ट है, वो इफेक्ट है, अब या लाइफ है वो इफेक्ट है, हार्डवेयर है, हमने भाव किया था वो सॉफ्टवेयर है, तो गलती सॉफ्टवेयर में होती है, हार्डवेयर में नहीं, हार्डवेयर मैकेनिकल है, वो मैकेनिकल है, मगर सॉफ्टवेयर के बिना हार्डवेयर नहीं होता है। हाँ, तो मिस्टेक सॉफ्टवेयर में है, किसमें है, सॉफ्टवेयर में मिस्टेक है, हाँ, हार्डवेयर में नहीं है, और लोग सुधारने के लिए जाते हैं हार्डवेयर को, समझ में आया, लेकिन मालूम नहीं है ना, कॉजेस पार्ट जो है, जहाँ पे सॉफ्टवेयर बन रहा है वहां पे कैसे जागृति रखी जाए, क्योंकि वो पता नहीं, जागृता तो नहीं रहती है, कब कैसे क्या हो जाता है ये नहीं पता चलता कॉजेस पार्ट का। हाँ, मैं वही कहता हूँ कि आपने कहा जागृति नहीं रहती है कॉजेस पार्ट में, वो कब रहेगी, जब आपको मालूम होगा कि ये मन वचन काया की जो अवस्था है वो कुदरती रचना है, वो समझोगे देखोगे तब मालूम होगा आखिर कॉज का पार्ट कौन सा है। अच्छा, सेपरेशन नहीं होगा तो दोनों एक ही लगेगा। हाँ, डिस्चार्ज और चार्ज दोनों क्या लगेगा, एक ही लगेगा, हाँ। उसमें डिवीजन नहीं रहेगा। हाँ, हालांकि डिवीजन है, एक मैकेनिकल भाग है, एक लाइव भाग है, लाइव भाग में फ्रीडम है मगर भ्रांति से फ्रीडम नहीं लगती है, क्योंकि मैकेनिकल भाग से आप जुड़ गए,
और इसके आधार से आप कॉज करते हैं, यू अंडरस्टैंड मी? हाँ बस, तो फिर आपके लिए दोनों एक ही है, अलग होते हुए भी एक है। प्रेजेंट में तो भी एक सेकंड भी अलग नहीं रह पाते हैं। रह पाते हैं, रह सकते हैं आप? रह सकते, रह सकते हैं, अलग तो है नहीं, है अलग, लेकिन वो फीलिंग नहीं आ रहा है ना, प्रैक्टिस नहीं है ना। अच्छा, प्रैक्टिस नहीं है क्या? नहीं है प्रैक्टिस नहीं है उसकी। हाँ, आप देखो आपके जीवन के अंदर बहुत सारे विचार आते हैं आपके मन में, सभी विचार आपको इफेक्ट नहीं करता है। नहीं नहीं नहीं, जो भी विचार आते उसमें 90% बाईपास होते हैं, मैक्सिमम 10% आपको इफेक्ट करता है राग या द्वेष के रूप में। जी, तो 90% बाईपास कर सकते हैं, वहां वितराग है ही आप, वहां राग द्वेष नहीं है, तो वितराग रहना वो आपकी क्षमता तो है। मगर जो विचार आपके जीवन के साथ आपकी बिलीफ के साथ जुड़े हुए हैं, बस वहां आप अटैच हो जाते हैं राग से या तो, और वहां से फिर सॉफ्टवेयर में उसी प्रकार का कॉज बनता है। व्हेन यू अटैच विद द डिस्चार्ज दे क्रिएट द न्यू कॉज विद राग एंड दिस विद द हेल्प ऑफ रिलेटिव ट्रूथ। अच्छा, जो डिस्चार्ज में इस टाइम आ रहा है वहां पे जो अटैच हो रहा था कि सही है या गलत है, लेकिन वो है अपने ही कॉजेस का जो है। मैंने कहा ना कि रिलेटिव सत्य ही अज्ञान है। रिलेटिव सत्य ही अज्ञान, तो फिर सही गलत का मतलब क्या हुआ? रिलेटिव सत्य हुआ है वो अज्ञान है, वही अज्ञान। और आज दुनिया के अंदर जो भी लोग, चाहे धार्मिक है, चाहे सामाजिक है, चाहे आध्यात्मिक है, मगर जो रिलेटिव सत्य के ऊपर रेट दे रहे हैं, उनके पास अज्ञान का ही एक स्टेप है। हो सकता है रिफाइन स्टेप है, मगर पार्ट किसका है? अज्ञान का, क्योंकि वैल्यू किसकी है? रिलेटिव सत्य। कोई कहता है तप करना पड़ेगा, जप करना पड़ेगा, माला गिनना पड़ेगी, संसार छोड़ना पड़ेगा, ध्यान लगाना पड़ेगा, मंत्र जाप करना पड़ेगा, मंदिर में जाना पड़ेगा, यानी जो कुछ भी करने को कहता है पुरुषार्थ के रूप में, ये सब रिलेटिव सत्य है, इज इक्वल टू। क्योंकि मैं तो बनी रहेगी उसमें भी, मैंने तप किया, मैं तो बनी हुई उसमें, मैं तो नहीं छूटती वो सब करने के बाद भी, तप करते हो वो सब करते, मैं तो खड़ी हूँ वहाँ पर, इसीलिए तो मैंने अज्ञान कहा ना। हाँ, यही मैंने ज्ञान नहीं कहा। हाँ, और विज्ञान भी नहीं कहा। हाँ, अज्ञान कहा, इससे जुड़े हुए। और अज्ञान से ही तो नया संसार बनता है, सॉफ्टवेयर में करेक्शन होता है। क्या होता है? सॉफ्टवेयर में करेक्शन होता है, फिर नेक्स्ट बर्थ में वो सॉफ्टवेयर हार्डवेयर के रूप में आता है। तो लोग हार्डवेयर को रिपेयरिंग करना चाहते हैं, वो मिथ्या दृष्टि है, अज्ञान है। सॉफ्टवेयर को रिपेयर करना है वो राइट विजन है, वो राइट विजन है, आप समझे ना। हार्डवेयर परिवर्तन नहीं होगा। क्योंकि ये तो इफेक्ट के फॉर्म में है। क्या है? इफेक्ट के फॉर्म में वो तो है। फिर क्या करेंगे? ये विज्ञान समझने से हर प्रश्नों का परमानेंट सॉल्यूशन क्या है? परमानेंट सॉल्यूशन, क्योंकि साइंस परमानेंट है तो सॉल्यूशन भी कैसा रहेगा? परमानेंट रहेगा। मगर रिलेटिव सत्य टेम्पररी है तो सॉल्यूशन भी टेम्पररी है। जहां तक दृष्टि की बात है, दृष्टि में यूनिवर्सल ट्रू साइंस जितना भी होगा पक्का होगा, इतना रिलेटिव सत्य अपने दृष्टि में से निकल जाएगा, हिसाब में रहेगा, और वो दृष्टि परिपक्व होगी, इतना रिलेटिव सत्य का इफेक्ट कम होगी। अच्छा, क्या होगी? और कम होगी तो आप स्टेबल रहोगे, तो आपका लक्ष्य आत्मा को, आत्मा में रहने का आपका लक्ष्य क्या होगा? पक्का होगा। आपको रहना चाहते हैं मगर नहीं रहोगे, क्योंकि रिलेटिव सत्य में इतना लगाव है, प्लस एंड माइनस, गुड एंड बैड, प्राप्त करना या लॉस हो जाता है। तो इसमें इतना लगाव है ताकि वहां फोकस ही नहीं जाता है। मैं आत्मा हूं वैसा रहता है, मगर उसमें कोई लगाव नहीं, एक्स लाइक अ नॉलेज। अच्छा, आप समझे? तो इसीलिए यहाँ आपकी जैसे जैसे सार निकलेगा संसार में से, तब मालूम होगा कि वैल्यू तो सिर्फ आत्मा की है, ये रिलेटिव सत्य की कोई वैल्यू है ही नहीं, आप समझे? हाँ जी। और सबसे बड़ी बात यह है कि रिलेटिव सत्य का परमानेंट ओनर हर अवस्था का, हर साधन का सिर्फ कुदरत है। कुदरत है, हम सिर्फ सफरर है। क्या है? सफरर है। दैट्स इट।
ये बात पक्की करनी है. वी आर नॉट क्रिएटर, वी आर नॉट ओनर, वी आर ओनली सफर होल लाइफ फ्रॉम बिगिनिंग टू एंड. ये पक्का करना पड़ेगा. सफर का मतलब न कोई अचीव करना है, न कोई लॉस करना है. अवस्था तो है, आता है वो भी अवस्था, जाता है वो भी अवस्था, जन्म लेता है वो भी अवस्था, मृत्यु होती है वो भी अवस्था, कोई मिलता है वो भी अवस्था, बाद में जिंदगी भर तक नहीं मिलता है वो भी अवस्था. देखो और क्या है. तो इसमें सच्चाई क्या है? कुछ नहीं है. हमारी चॉइस भी नहीं है, क्योंकि हम तो सफरर हैं. सफरर को चॉइस नहीं होती है. राम को चॉइस नहीं थी, कृष्ण को नहीं थी, महावीर को नहीं थी, क्योंकि वी ऑल आर सफर. पोस्ट इज डिफरेंट बट द प्रिंसिपल इज सेम. समझ में आया? और इसीलिए एक कुदरती रचना. आप जितने भी महान पुरुषों का, अगर आप अनुभवी पुरुषों का आप शास्त्र पढ़ोगे, क्वेश्चन आंसर पढ़ोगे, हर व्यक्ति ने दो प्रकार की चीजों के ऊपर बैठ लिया है. हम बार बार दुनिया के अंदर महान पुरुषों के जीवन के आप पुस्तकें पढ़े ऑब्जर्वेशन से, ब्रॉड विजन से, तो 80-90% उन्होंने बात कहा है या तो धार्मिक सत्य की बात कहा है. हाँ, क्या बताया? धार्मिक सत्य ही बताया. या तो ये कुदरत के सनातन सत्य की. महावीर ने भी क्या कहा? हाँ, जो गौतम स्वामी ने प्रश्न किए. हाँ, उसमें से 90% प्रश्न तो कुदरत के लिए है. 90+ हाँ, उसका क्वेश्चन आंसर किसके लिए? कुदरत के लिए. आप समझे कि नहीं? हाँ. तो बोला भाई आप तो आत्मा के अनुभव की बात करता है, तो फिर कुदरत की बात क्यों करते हो? हाँ. इतना सारा प्रश्न, हमको तो भी आत्मा का अनुभव करना है. हाँ. तब ज्ञानी कहते हो भाई बिना कुदरत समझे आत्मा का अनुभव कैसे होगा, क्योंकि फंसे हुए तो इसमें है. इसमें फंसे. हाँ. इसमें से आपको वैल्यू कब कब होगी? जब वैल्यू नो तो फैट. नहीं तो त्याग करने से वैल्यू कम नहीं होगी. ट्राई टू अंडरस्टैंड. कोई चीज को छोड़ने से वैल्यू कम नहीं होती है. अगर मर जाते हैं कोई व्यक्ति, प्रिय व्यक्ति, तो भी वैल्यू कम नहीं होती है, क्योंकि प्रश्न राग का है या तो द्वेष का है. क्या है? राग द्वेष का. और वो अज्ञान का मतलब होता है वैल्यू ऑफ रिलेटिव ट्रूथ. तो वैल्यू ऑफ रिलेटिव ट्रूथ नहीं निकालोगे तब इसकी वैल्यू खत्म भी नहीं होगी. और नहीं होगी तो आपका फोकस वहां जाता ही रहेगा. सच्चिदानंद. हाँ, जय सच्चिदानंद. आज ना सत्संग में जे बे वात थई के सर्जन ने विसर्जन बन्ने कुदरत ना हाथ में छे. सर्जन विसर्जन ने आपे एउ कयो एउ शब्द वापरे अने बीजा मा एउ कयो के ए नेचुरल नेचर मा. हां, ए पर्टिकुलर नेचुरल नेचर मा सर्जन विसर्जन ए हाथ मा छे. अननेचुरल नेचर मा सर्जन आपड़ा हाथ मा, विसर्जन कुदरत. ओके फाइन. एज रीते हार्डवेयर अने सॉफ्टवेयर. तो सॉफ्टवेयर ना आपने करता मतलब कंस्ट्रक्ट आपने करिए से एवो आप कहवा मांगो छो के खरेखर ए पण डिस्चार्ज જ છે. સોફ્ટવેર પણ વ્યક્તિ લઈને જેમ આપણે જ્ઞાનાવરણ દર્શનાવરણ એ સોફ્ટવેર ને. હા, તો જ્ઞાનાવરણ દર્શનાવરણ તો જીવ ઓલરેડી જન્મથી લઈને આવેલો છે, પણ એ ઉભો ક્યાંથી થયું? અજ્ઞાન એટલે મૂળ વસ્તુ અજ્ઞાન. એટલે અજ્ઞાન મારી વર્તમાન કાળની સ્વતંત્રતા છે. સોફ્ટવેર ત્યાં હશે કે સોફ્ટવેર આને કહીશું આપણે? ના, સોફ્ટવેર બનાવવા માટેનું જે રો મટીરિયલ છે એ મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન ને મૌન્ય કર્મ છે. આ સોફ્ટવેર છે. પછી આ સોફ્ટવેર ને પછી આ ફંડામેન્ટલ છે સોફ્ટવેર. એનાથી જે ટેમ્પરરી સોફ્ટવેર ઉભું થાય છે, કોઝ ને ઇફેક્ટ રૂપે કામ કરશે. એ કોઝ માં ત્રણ વસ્તુ કામ કરે. તમારું ઇન્ડિવિડ્યુઅલ પાછલા અવતારનું ડેવલપમેન્ટ, વર્તમાન સંજોગ અને વર્તમાન જ્ઞાન, એના આધારે નવું સોફ્ટવેર તૈયાર થાય છે. પેલું સોફ્ટવેર બનાવવાનું રો મટીરિયલ છે, અને આ સોફ્ટવેર થાય છે ઇન્ડિવિડ્યુઅલ લાઈફનું. એ તમારું ક્રિએશન છે, કોઝ ઇફેક્ટ, કોઝ એન્ડ ઇફેક્ટ. એટલે જ્યાં સુધી આ જે સોફ્ટવેર છે એનો બેઝ શું છે, સોફ્ટવેરના ફંડામેન્ટલનો બેઝ શું છે, મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન અને મૌન, એનું એક નામ કહ્યું તો અજ્ઞાન. મિથ્યાત્વ કહેવાય અજ્ઞાન કહો. તો પાછી વાત એ જ આવી, અજ્ઞાન એટલે શું? તો કે રિલેટિવ સત્ય. વેલ્યુ ઓફ રિલેટિવ સત્ય. પણ એમાં ખાલી આપણે રિલેટિવ સત્યની વેલ્યુ જ મૂકીશું કે એમાં તો ઘણી બધી વસ્તુ, કારણ કે ભ્રાંતિ સંબંધી આપણે વિચાર, બધું વેલ્યુ છે ને.
પણ તમે કોઈ પણ એંગલ થી જોશો ના વેલ્યુ જેમ લાઈક કરતા પર વ્યક્તિ તો પણ વેલ્યુ સાધન તો પણ વેલ્યુ અવસ્થા તો પણ વેલ્યુ ભોગવટો તો પણ વેલ્યુ ભાઈ એક જણને 5 રૂપિયા આપો તો ખુશ થઈ જશે કોઈ BMW માંથી ઉતરશે 5 રૂપિયા આપો તો અપમાન લાગશે કારણ કે વેલ્યુ પણ એને બિલીફ જુદી છે બિલીફ ક્યાંથી લાવ્યો સોફ્ટવેર તો સફર ઇન્જુ તો એક ગરીબ ને આનંદ થાય છે પેલાને દુઃખ થાય છે વાત પછી બિલીફ માં બિલીફ પહેલે સોફ્ટવેર એટલે એને આપણે સોફ્ટવેર કહીશું કે એને આપણે દ્રષ્ટિ કહીશું દ્રષ્ટિ કહેવાય ને પણ સોફ્ટવેર ને દ્રષ્ટિ માં ડિફરન્સ લાગે બે વસ્તુ કારણ કે દ્રષ્ટિ એ વર્તમાનતા લાગે અને સોફ્ટવેર જાણે કંઈક બની ગયેલી વસ્તુ જે ઓલરેડી પ્રોગ્રામ માં છે હા કહો કહો એટલે અહીંયા આગળ બે પ્રકારના સોફ્ટવેર આવશે એક મિકેનિકલ સોફ્ટવેર જેને આપણે ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા કહીએ છીએ એ ઓટો મોડ છે પણ જે આપણો ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા છે એની અંદર અત્યારે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન નું મૌન્ય કરવું નું અજ્ઞાન જ્યાં સુધી છે ત્યાં સુધી એનો રોલ ચાલુ જ રહેવાનો એટલે યુ હેવ ટુ ચેન્જ યોર ફંડામેન્ટલ સોફ્ટવેર ધેન ઇટ વિલ બી કન્વર્ટ ઇન અ પુરુષાર્થ સોફ્ટવેર પણ ત્યાં નહીં થાય તો અહીંયા નહીં થાય એટલે આપણે અજ્ઞાન નાશ કરવા પર ભાર મૂકીએ છીએ મન વચન કાયમી ક્રિયાના કરેક્શન ઉપર ભાર મૂકતા નથી ફંડામેન્ટલ હવે આપણે ત્રણેયની વ્યાખ્યા આપી દીધી જ્ઞાન દર્શન અને મૌનીય કર્મ એટલે જ્ઞાન દર્શન અને ચારિત્ર આ ત્રણની વ્યાખ્યા આપી દીધી કે જ્ઞાન એટલે શું મિથ્યા જ્ઞાન એટલે શું હું દેહ છું તે માનવું એ મિથ્યા જ્ઞાન પછી એના આધારે બધી બ્રાન્ચીસ છે બરાબર છે આ ફંડામેન્ટલ જ્ઞાન અજ્ઞાન છે હવે એને અજ્ઞાનને દૂર કરવા માટે જ્ઞાન કયું જોઈએ કે જે સનાતન સત્ય હોવું જોઈએ તો કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું હું ચેતન છું હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છું એટલે મારો સબ્જેક્ટ કશું મેળવવું ગુમાવવું કે ભોગવવું એ મારો પ્રશ્ન નથી આ એક સબ્જેક્ટ ક્લિયર થઈ ગયો જ્ઞાનમાં સમજણમાં જો અનુભવમાં નથી પણ સમજણમાં ક્લિયર થયો બીજો સબ્જેક્ટ કહેવાય તો પછી દર્શન કોને કહ્યું તો દર્શન કોને કહેવાય તો કે આ મન વચન કાયા નો ભોગવટો અને 5 ઇન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર દુનિયા એ શું છે વ્યવહારથી જાણો છો એ મિથ્યા દર્શન છે અને તત્વથી જાણો તો એ સમ્યક દર્શન છે સમ્યક દર્શનની અંદર પ્રાપ્તિ ગુમાવવાનું મેળવવાનું મારું તારું ભીખ ભાઈ ડુઅરશિપ ઓનરશિપ આ રહેતું નથી યુનિવર્સલ સનાતન સત્ય જાણો તત્વ દ્રષ્ટિ જાણો તો આ બાકીના 5 તત્વથી આ દુનિયા ચાલી રહી છે તો એ દર્શનમાં મૂક્યું આપણે પેલું જ્ઞાન મૂક્યું આ દર્શન મૂક્યું હવે જ્ઞાન ને દર્શન શુદ્ધ હોય તો ચારિત્ર કેવું હોય શુદ્ધ હોય ચારિત્ર એટલે આપણે અત્યારે અહીંયા સુખ મૂકીએ છીએ તો મૌનીય કર્મનું ઓપ્શન તો સાચું સુખ તો મારામાં છે પણ હું માનું છું પેલામાં કારણ કે મિથ્યાનું જ્ઞાન ને મિથ્યા દર્શન તો મૌનીય કર્મ છે મૌ એટલે 12 સુખ છે એની મારી ભ્રાંતિ પણ જેમ સમ્યકત્વધારી જીવ હોય તો એને સમ્યક દર્શન બી છે અને કંઈક અંશે સમ્યક જ્ઞાન પણ એને પ્રદીપ્ત થયેલું છે છતાં પણ ચારિત્રમાં નબળી પડેલી છે કારણ કે ચારિત્રની એ ચારિત્રમાં એટ ધ સેમ ટાઈમ અંદર રાગ દ્વેષાદી ભાવો બી પડેલા એટલે મોહ નથી દર્શન મોહની અક્ષય થઈ ગયો છે પણ છતાં બી ચારિત્રની અંદર ઉકલતી વખતે જયારે ઉકલી રહ્યું છે ત્યારે ડિસ્ચાર્જ ભાગ કહેવાય હા પણ તો ઉકલ તો એટલે જ ડિસ્ચાર્જ ને પણ છતાં બી એ વખતે રાગદ્વેષ તો થાય જ છે ને તો એ ચાર્જ ભાગ કે ડિસ્ચાર્જ ને આપણે ડિસ્ચાર્જ ક્યારે કહીશું કે જ્યારે જીવ જાગૃતિમાં છે નહીં તો એ બંધનમાં છે એવું જ કહેવાશે અને ડિસ્ચાર્જ બી કેવી રીતે કહીશું આપણે કારણ કે ભગવાને જે 5 સાંભળી ગયા 5 સાંભળની અંદર પણ પ્રારબ્ધ પુરુષાર્થ સ્વભાવ બધું મૂક્યું કે એ જગ્યાએ એવું એક્ઝેક્ટ ડિસ્ચાર્જ અને ચાર્જનું ડેફિનેશન અજ્ઞાનના બેઝ પર જ થઈ શકે છે અથવા તો જીવની વર્તમાન દશાના આધારે થઈ શકે દર્શન અને જ્ઞાન શુદ્ધ છે તો આવી અવસ્થાની અંદર હવે જીવ કેવી રીતે કારણ કે ત્યાં એનું સોફ્ટવેર એક એવા પ્રકારનું થઈ ગયું કે આમ જુઓ તો નિશ્ચયથી સોફ્ટવેર ક્લીન થઈ ગયું અને વ્યવહારથી સંપૂર્ણ મલિન છે તો ત્યાં જ્યાં સુધી નિશ્ચય વ્યવહારનો જીવ ભેદ નહીં પાડી શકે અને પરની અંદર સોફ્ટવેરને પણ બદલવાની મંજૂરી નહીં કરે ત્યાં સુધી એ છૂટો નહીં પડે એટલે એટલા માટે કીધું કે જ્ઞાની પુરુષ દાદા ભગવાને આપણને હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું એ 12મા ગુંઠાને બેસાડ્યા એ નિશ્ચયથી વ્યવહારથી બાકી છે વ્યવહારથી તો પાસ થવાનું બાકી રહ્યું તમને સ્ટેજ આપી દીધું અથવા સ્ટેટસ આપી દીધું
But you have to pass through the all exam, then you are mature. Otherwise, you can fail so many times if you are not passed in an exam of law of nature. કુદરતની પરીક્ષામાંથી પાસ નહીં થાવ ત્યાં સુધી વ્યવહાર સત્ય તમારું જશે નહીં. કુદરત છે આ હં આ કોઈ પણ સમર્થ પુરુષો માટે તમે વિચાર કરો, તીર્થંકરો, ચક્રવર્તીઓ, રાજા મહારાજા, સમ્રાટો, સમ્રાટોએ આ બધું જ છોડી દીધું. હવે છોડવું એ તો ઉદય કરવું છે, પણ હું છોડવા પાછળની સમજણની વાત કરું છું અત્યારે. કેવી સમજણ હશે કે આટલો બધો વૈભવ કે જેના માટે યુદ્ધો લડ્યા, જેના માટે અનેક રાગ કર્યા, દ્વેષ કર્યા, માલિકી કરી અને આસાનીથી છૂટી જાય છે, તો કે વૈરાગ્ય ઉત્પન્ન થયું. ભાઈ શું વૈરાગ્ય ઉત્પન્ન થયું એને? તો કે આ બધાની વેલ્યુ શું લાગી? ઝીરો લાગી. પછી મારા લડવાની ક્યાં જરૂર છે? પણ એ વૈરાગ્ય ઉત્પન્ન ક્યારે થયું? તો કે રિલેટિવ સત્યને ઝીરો લાગ્યું ત્યારે. વેલ્યુ હોય તો પાછું ઝઘડે છે. એટલે આ વસ્તુની જે પ્રોસેસ છે, એ પ્રોસેસ આપણા વિઝનમાં હોવી જોઈએ. બહાર તો એ છે જ, બાર બે ઓપ્શન છે, સનાતન સત્ય બી છે, રિલેટિવ સત્ય છે, જોતા આવડવું જોઈએ. જેમ દાદા ભગવાન શું કે છે, આ બધા માણસો રિલેટિવ સત્ય છે, પણ રિયલ સત્ય અંદર છે ને, પણ એ જોવાની દ્રષ્ટિ જોઈએ. નથી તો રિલેટિવ સત્ય તો દેખાય જ છે. પાંચે ઇન્દ્રિયોથી રિલેટિવ સત્ય અનુભવાય છે, પણ રિલેટિવ સત્ય, પણ રિયલ સત્ય જોવું એ તમારો પુરુષાર્થ છે. એવી રીતે આ આ પાંચે ઇન્દ્રિયોથી આ રિલેટિવ સત્યની અવસ્થાઓ તો આપણે અનુભવીએ છીએ અને રાજવેશ કરીએ જ છે, બરાબર છે. પણ જો સનાતન સત્ય દેખાશે તત્વરૂપ તો રાજવેશ નહીં થાય. હવે આમાં રાજવેશ નહીં થાય ઇટ સેલ્ફ, તો પછી મારા જીવનનો હેતુ શું છે? હું જીવતો કેમ છું? કારણ કે અંદર આત્મા છે, આને જીવતો નથી કહેવાતું. આની લાઈફ છે પણ જીવતો નથી કહેવાતું. આને જીવતો કહેવાય છે કારણ કે આત્મા છે. શું છે? હવે તો પછી પછી ખબર પડે કે આ બહાર જો બધું રિલેટિવ સત્ય છે, કુદરતી રચના છે, તો હું કોણ છું? હું રિયલ સત્ય છું. તો હું કેવો છું? શાશ્વત છું. હું કેવો છું? ચૈતન્ય ઘન છું. હું કેવો છું? જ્ઞાન પ્રકાશ. હું ઇન્ફાઇનાઇટ પાવર વાળો છું. તો પછી મારી અનુભૂતિ કેમ થતી નથી? ઇન્ટરેસ્ટ ઓફ રિલેટિવ ટ્રુથ. એમાં પણ એવું ક્વેશ્ચન થાય કે જેમ તમે કહ્યું કે એની પાસે જ્ઞાન દર્શન હોય અથવા તો એની વેલ્યુ ખલાસ થઈ ગઈ હોય, તો એને રાગ દ્વેષ નહીં થાય. નહીં થાય એટલે સોફ્ટવેરમાં હાર્ડવેર કમ્પલસરી છે. એ તો રામને જ્યારે કહીના કોઈ કેવી રીતે ડિફરન્સ જીવ પાડી શકે? હાર્ડવેર એટલે ફિઝિકલ, દેખી શકાય તેવું, વિઝ્યુઅલ. પણ એ વખતે ઇવન સૂક્ષ્મ મનના લેવલે બી જીવને રાગદ્વેષ બી થઈ શકે છે, પણ છતાં બી એ રાગદ્વેષને પર જાણી શકે. હું કહું છું પર જાણે અથવા પર ના જાણે, પણ જાણવા માત્રથી છૂટું રહેવાતું નથી. જાણવું એક નોલેજ કહેવાય ને એપ્લિકેશન એને એફર્ટ કહેવાય. શું કહેવાય? મેં સત્સંગમાં અનેક વખત કીધું છે કે પત્નીની વ્યાખ્યા આવડવાથી પત્નીનો અનુભવ ના થાય. કેમ? જાણ્યું તો લીધું. ભાઈ તમારી પ્રાથમિકતા છે. શું છે? પછી સેકન્ડરી શું આવે છે? એપ્લિકેશન. એપ્લિકેશન વગર એક્સપિરિયન્સ નહીં થાય. દાદા કે મેં તમને જ્ઞાન આપી દીધું, પણ એપ્લિકેશન પાંચ આજ્ઞા આપી દીધી, બસ હવે તમને જે આપવાનું તે બધું આપી દીધું, હવે શું બાકી રહ્યું? તો કે અનુભવ. પકેટ કરવાનો તો કે ઉપયોગ કરીને અનુભવ કરો. હા, એટલે એમાં જ મારું મારો પુરુષાર્થ કદાચ સમાયેલો છે. કારણ કે જે મેં જાણ્યું એને મેં માન્યું કે ના માન્યું, હા, એટલે એ જ ઉપયોગ ને. હા, કારણ કે માનવું એ મારી સ્વતંત્રતા છે. ધેટ્સ ઈટ. જાણવું એ ઇન્ફોર્મેશન. સંજોગ આધીન મળ્યું તમને. પણ હું માનું છું ત્યારે મને એમાં શ્રદ્ધા બેસે છે, જેને હું કદાચ સમર્પણ કહું છું. ધેટ્સ ઈટ. કે એ જ, યુ આર રાઈટ, ડેફિનેશન ઇઝ કરેક્ટ. આપણું કન્વિક્શન નથી તો કોઈ મિનિંગ જ નથી, અને તો એ સ્વયં ક્રિયાકારી થશે. એની મેં તે દ્રષ્ટિ તરીકે કામ કરે છે. એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી. એમ જ છે. આપણે શું કહીએ છીએ? માનો કે જ્ઞાની પુરુષે બધાને જ્ઞાન આપ્યું, એક જ સરખું જ્ઞાન આપ્યું, અને બધાને પાકું કરાવડાયું કે હું પોતે જ અનંત શક્તિ વાળો છું, હું પોતે જ અનંત સુખ વાળો છું જ, અનંત જ્ઞાન વાળો છું જ, અનંત દર્શન વાળો છું જ, હું જ ચેતન છું, હું જ અવિનાશી છું. બરાબર છે. આ જ્ઞાન આપણને આપ્યું અને આપણે રોજે બોલીએ પણ છે આપણે ચરણવિધિમાં. પણ પ્રશ્ન એ થાય છે કે જ્યારે માણસનું એપ્લિકેશનનો પ્રશ્ન આવે, જ્યારે એને કંઈક પ્રોબ્લેમ આવે છે,
તારે એનું ટ્રસ્ટ ક્યાં છે? ફોટા કે મૂર્તિમાં? નાવ યુ અન્ડરસ્ટેન્ડ? સો દે નો બટ નોટ બિલીવ. પછી કઈ રીતે કામ કરે? પછી એને ઇલ્યુઝનમાં કરે છે કે ભાઈ ફોટામાં શક્તિ છે કે મૂર્તિમાં, એટલે ત્યાં માગશે. બોલે છે કે અનંત જ્ઞાન મારી પાસે છે, અનંત શક્તિ મારી પાસે છે, પણ માગવાની ક્યાં? પોતાની મૂર્તિ પાસે. એટલે આમાં થાય છે શું? એ જે બોલે છે એને એ બિલીવ નથી કરતો. રિઝલ્ટ કઈ રીતે આવશે? એટલે એમાં એને શ્રદ્ધા જ નથી બેસતી. ધેટ્સ ઈટ. પછી સ્વયં ક્રિયા કરી કેવી રીતે થાય? ના, ખ્યાલ આવે શું કહું છું? એટલે આપનારે આપવાની ભૂલ નથી કરી, પણ તમે એને રિસીવ નથી કરી શકતા, ડાયજેસ્ટ નથી કરી શકતા. ધેટ ઇઝ યોર ઇન્ડિવિડ્યુઅલ મિસ્ટેક. એમાં જ્ઞાની કશું ના કરી શકે. મહાવીર પણ કહે, પણ તમે ડાયજેસ્ટ ના કરો તો સાંભળી શકું પણ સ્વીકારું કે નહીં, ઇટ્સ યોર ઇન્ડિવિડ્યુઅલ મેટર. એટલે આપણે સત્સંગમાં અનેક વખત કીધું છે, હું જે કહું એ બધું તમારે સ્વીકારવું જરૂરી નથી. તમને એમ લાગતું કે આ વસ્તુ મને હેલ્પફુલ છે, ધેન યુ હેવ ટુ ફોલો. તમને રિયલાઇઝ થવું જોઈએ, બ્લાઇન્ડલી ફોલો ના કરો. આવું મેં અનેક વખત કીધું છે, કારણ કે આ સાયન્સ છે. આમાં ડુઅરશિપ નથી કે કાલથી જંપલાવવાનું છે, એવું નથી. સમજ કરવાનું છે. આ વિજ્ઞાન શેના માટે છે? સમજવા માટે છે, અને સમજીને સમાવવાનું છે. કરી કરીને ઉભરાઈ જવાનું નથી આપણે. એટલે કોન્સેપ્ટ આપો. આ જ કરેક્શન, વિઝનમાં જ કરેક્શન છે. પણ જ્યાં સુધી પ્રકૃતિમાં કરેક્શન છે, એવું જ્યાં સુધી લાગશે, પ્રકૃતિમાં જ્યાં સુધી ક્રિયામાં પુરસાદ લાગશે, ત્યાં સુધી પેલું સોફ્ટવેર સેટ જ નહીં થાય કે દ્રષ્ટિમાં કરેક્શન કરવાનું. બધાને એમ લાગે બહાર જ કરેક્શન કરવાનું છે, વાણીમાં, વર્તનમાં, વિચારોમાં. અથવા તો ભાવ એવા કરો કે મારા વાણી, વર્તન ને વિચારો બદલાઈ જાય, સારા થઈ જાય. પણ આ બધા જ કરેક્શન રિલેટિવ સત્ય છે. એને આત્મા સાથે કે મુક્તિ સાથે કોઈ કનેક્શન નથી. તમારા ફંડામેન્ટલમાં જ મિસ્ટેક છે. એટલે તમારું સોફ્ટવેર છે એમાં પણ આજે જે પુરુષાર્થ માનું છું એ પાછું પ્રકૃતિ રિલેટેડ છે. પછી તમે કઈ રીતે મુક્તિના માર્ગે આગળ વધી શકશો અથવા સેપરેશનના માર્ગે? વધી જ નહીં શકો. તમે જે બોલો છો બિલીવ જ નથી કરતા, જ્યાંથી મળ્યું ત્યાંથી. પ્રશ્ન બિલીવ નથી કરતા એટલે એની વેલ્યુ નથી. ભલે જ્ઞાન, જ્ઞાનીના જ્ઞાનની વેલ્યુ અમૂલ્ય છે, પણ તમારા માટે વેલ્યુ નથી. કેમ? કારણ કે તમે બિલીવ જ કરતા નથી. એટલે એ જીવ બિલીવ નથી કરતો કે એની અંદર મોહનીયનો પ્રભાવ એટલો છે કે એને બિલીવ થવા નથી દેતો? બહુ સરસ પ્રશ્ન પૂછો. એની અંદર મોહનીનો પ્રભાવ છે એટલે એ બિલીવ નથી કરતો. કરેક્ટ ક્વેશ્ચન. એટલે આપણે કહીએ છીએ કે પેલું નાશ શું કરવાનું છે? જ્ઞાનાવર દર્શનાવર ને પાછી વાત આવી ગઈ. ગમે ત્યાંથી ફેન પાછી આવી જશે. એટલે પેલું નથી માનતો એ તો પ્રશ્ન આવતો જ નથી, પણ આ હશે ત્યાં સુધી પેલું. તમે જુઓ કે સાયન્સમાં કોઈ જગ્યાએ આડું ઓડું ના હોય, ગમે ત્યાં જાઓ પછી એ વાત ઉપર તો આવું જ પડશે પાછું. આ જ નબળાઈ છે. અને કેટલી કેટલા અવતારોથી ઇનબિલ્ટ અને સ્ટ્રોંગ થયેલી છે. ના જાય સાહેબ એકદમ. આ કે ધીસ ઇઝ નોટ અ મેજિક. કોઈ એમ કે બે અવતારે મોક્ષ ને, ત્રણ અવતાર ને, પંદર, એવા મેજિક નથી. એ તમારા ઉપર ડિપેન્ડ છે. પંદરે થાય ને પંદર સ્વભાવે થાય, ઇટ્સ ડિપેન્ડ ઓન યુ. જ્ઞાનીનું જ્ઞાનની કેપેસિટી ભલે એક અવતારની હોય, પણ તમારી ડાયજેશન કેપેસિટી નથી તો જ્ઞાની શું કરે? એમાં આપનારનો વાંક છે ને? મહાવીર આપે તો મારા હજાર અવતાર થાય. એટલે આપનારનો પ્રશ્ન નથી. હું ડાયજેસ્ટ ના કરી શકું તો મહાવીર શું કરે? એટલે તો મારે પછી કહેવું પડ્યું કે મહાવીર એમના ધર્મ પત્નીને મોક્ષે ના લઈ જઈ શકે. ખ્યાલ આવ્યો કે નહીં? અર્જુન પણ એમના ધર્મ પત્નીને મોક્ષે ના લઈ જઈ શક્યા, રામ પણ સીતાને ના લઈ શક્યા. ઇટ્સ અ ઇન્ડિવિડ્યુઅલ મેટર. ઇટ ઇઝ નોટ કેપેસિટી ઓફ પર્સન. એ વ્યક્તિના પાવરનો પ્રશ્ન નથી. વ્યક્તિ ખાલી તમને દ્રષ્ટિ આપી શકે. પુરુષાર્થ તો તમારી પોતાની સ્વતંત્રતા છે, કારણ કે તમારે બિલીવ કરવાનું છે, તમારે રિયલાઇઝ કરવાનું છે, તમારે અજ્ઞાન કાઢો. ઇટ્સ યોર ઇન્ડિવિડ્યુઅલ મેટર. એમાં જ્ઞાની કશું ના કરે. એટલે જે પેલી ભ્રાંતિ ઉત્પન્ન થઈ ને કે જ્ઞાન મળ્યું એટલે હવે આપણે અજ્ઞાન ખલાસ થઈ ગયું, કર્મ ના બંધા, આ ભ્રાંતિએ ઘણું ઊંધું કામ કર્યું છે. એમના કહેવાનો મતલબ જુદો હતો, લોકો સમજી જુદા થાય. અને માટે જ્યાં આવું કીધું કે હવે આપણે કર્મ ના બંધાય, એટલે આખો પુરુષાર્થનો કોન્સેપ્ટ ખલાસ થઈ ગયો સાહેબ. એમનો આશય એવો નહીં હોય, પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ, મિસ રિપ્રેઝન્ટેશન થઈ ગયું. એમનું જે પ્રેઝન્ટેશન હતું ને એવું થઈ ગયું ને કે લોકો ઊંધું સમજી ગયા. એમનો આશય નહોતો એવું કહેવાનો, પણ હવે તો પછી તો અલ્લાહ કી કોણ થઈ ગયું. પછી ભાઈ ચાલ્યા જ કરવાનું કે આપણે કર્મ બંધાય જ નહીં. એટલે કેવું એમ કે એક જ વસ્તુ, એક જ જો સોફ્ટવેરમાં ભૂલ થાય તો વિચાર કરો સાહેબ, તો કેવું પરંપરા ચાલે છે? એક જ સોફ્ટવેર ભૂલ થઈ ગઈ કે રામને ભગવાન માનો, કૃષ્ણને ભગવાન માનો, મહાવીરને ભગવાન માનો, પછી 5000 અવતાર એમ જ, 5000 વર્ષ એમ જ ચાલશે.
ભૂલ હાર્ડવેરમાં નથી, સોફ્ટવેરમાં છે. એટલે હું શું કરું છું, સોફ્ટવેરમાં કરેક્શન કરું છું, હાર્ડવેરમાં નથી કરતો. હું કહું છું કે તમારી દ્રષ્ટિ બદલો, કે રામકૃષ્ણ માવી ભગવાન નતા, રામકૃષ્ણ માવીની અંદર ભગવાન હતા. તમારું સોફ્ટવેર બદલો, પણ વ્યવહાર જે ભગવાન તરીકેનો ફાઇલ નંબર એકનો છે એ તો એ જ એટલી રહેશે, પણ દ્રષ્ટિ તમારી બદલાઈ ગઈ. દરેક બાબતમાં કહું છું કે મન વચન કાયની ક્રિયા તમારી જે વિધિ છે એ જ પ્રમાણે ઉકલશે. પ્રશ્ન મન વચન કાયાનો છે જ નહીં, પ્રશ્ન તમારા સોફ્ટવેરમાં કરેક્શન છે કરવાનું છે, કે આ સોફ્ટવેરમાં તમારે હું શુદ્ધાત્મા છું અને મન વચન કાયની અવસ્થા માત્ર સુધરતી રહેશે. આ સોફ્ટવેર સેટ કરવાનું છે અને આ સોફ્ટવેરમાં ભૂલ હતી તો ઓટોમેટિક પછી મોહ રહે જ નહીં. જ્ઞાન અને દર્શન શુદ્ધ તો ચારિત્ર પણ શુદ્ધ. ચારિત્ર શુદ્ધ એ તો વિતરાગતા, વિતરાગતા એટલે જ મોહની કર્મ ક્લાસ થઈ ગયો ને. જે મોહની કર્મ ક્યાં હતું, જ્યાં સુધી જ્ઞાન દર્શનની અશુદ્ધિ હતી ત્યાં સુધી બહાર મોહ હતો. હવે જ્ઞાન દર્શનની શુદ્ધિ તો ચારિત્રની શુદ્ધિ એ જ મોહની કર્મ ખલાસ થઈ ગયો. એ તો પરમા સુખ બુદ્ધિના આધારે મોહની કર્મ ઉભી. એટલે પણ છે કેમ, પણ જ્યાં સુધી સ્વમાં સુખ બુદ્ધિ ઉત્પન્ન ના થાય ત્યાં સુધી પરની સુખ બુદ્ધિ ખલાસ કેવી રીતે થાય? એટલા માટે કીધું કે પરની સુખ બુદ્ધિ ખલાસ કરવા માટે છ તત્વોનો હેલ્પ લો, સનાતન સત્ય જાણો તો જ જશે. ને કેવી રીતે જશે? આપણે જે કોન્સેપ્ટ મૂકીએ છીએ કે ભાઈ આત્મામાં જો સ્થિર થઈ ગયો તો જગત સાથે લેવા દેવા નથી, એ કોન્સેપ્ટ સાચો છે, પણ એને એને પ્રેક્ટિકલ ફોર્મમાં ક્યારે કામ આવવા લાગે? કારણ કે તમારું આખું લાઈફ તો રિલેટિવ સત્યમાં છે. એ રિલેટિવ સત્યના વિઝનમાં તો કરેક્શન જોઈશે ને, ઉદયમાં ના જોઈ વિઝનમાં જોશે ને. હવે આ રિલેટિવ સત્યની સામે તમારું જે વિઝન છે એમાં મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહની કર્મ લાઈવ છે ત્યાં સુધી તમે પેલામાં ઇન્ટરેસ્ટ ધરાવવાના નથી. આ નોલેજ હોય તો આજે ત્રણ શબ્દો તો એને જ આપ પ્રતિષ્ઠિત આત્મા કહીએ છીએ આપણે. મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન અને મોહની એને ચાર પ્રતિષ્ઠિત આત્મા, ચાર પ્રતિષ્ઠિત આત્મામાં રહેલું ઇનબિલ્ટ અજ્ઞાન, જેનાથી અત્યારે નવું પ્રતિષ્ઠિત આત્મા મન બુદ્ધિ ચિત્ત અહંકારમાં પ્રોસેસ થઈ અને સ્પીચ એક્શનના બીજ નાખે છે. એટલે આ ચાર પગ ડિસ્ચાર્જ થશે, પેલું કેરી ફોરવર્ડ થશે મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહની, એ પગલું કેરી ફોરવર્ડ થશે પ્લસ અથવા માઇનસ રૂપે. તો એમાં પણ પછી જેમ જેમ જીવ જાગૃત અથવા એની પ્રતીતિ જેમ જેમ શ્રદ્ધા મજબૂત થતી જાય તો ત્યાં બી એના બે ભેદ પડતા જ જશે ને. કારણ કે એમાં કેટલોક ભાગ હશે અજ્ઞાન મિશ્રિત હશે, અદર્શન મિશ્રિત હશે, અને કેટલોક ભાગ જ્ઞાન વાળો હશે કે એમાં કોઈ રાગ દ્વેષ કે કોઈ કોઈ મોલેક્યુલ છે નહીં, જે પ્યોર ચૈતન્ય સ્વરૂપ જ છે એની એની શુદ્ધ પર્યાય. તમારું ડેવલપમેન્ટ છે, દર્શન દર્શન સુધી થઈ ગયા તમારું ડેવલપમેન્ટ. હવે તમારા ના રહે ઉદય મારે, જેમ રામ દાખલો આપું, રામ હજાર અવતાર પહેલા પણ પડ્યા અને છેલ્લા અવતારમાં પડ્યા, બરાબર છે? તો પ્રોસેસ સેમ થઈને એક્શનના ફોર્મમાં, પણ વિઝન કેવું હતું? શુદ્ધ હતું. હજાર અવતાર પેલા કેવું હશે અને આજે કેવું છે? તો સેમ અહીંયા તો પ્રશ્ન છે જ નહીં ને. આપણે પ્રશ્ન ક્યાં છે? વિઝન, વિઝન છે. અવસ્થા તો અરકી હતી પણ છતાંય વિતરાગ થઈને મોક્ષે ગયા. એટલે અવસ્થા સાથે નિસ્પત જ નથી આપણે. એટલે દાદા ભગવાને પણ ક્લિયર કીધું કે મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે, પણ તને દેખાય છે નથી દેખાતી, બસ એ તારું અજ્ઞાન છે. જે છે એને તું જો, અને ડુઅરશિપ ઓનરશિપ ને કારણે તને કુદરતી રચના દેખાતી નથી, પણ જો તત્વથી જોઈશ તો તત્વ જ આ સંચાલન કરે છે. પણ જો આપણે એવું માનતા હોઈએ તો પછી પ્રતિક્રમણ સામયિક કે બધાની વેલ્યુ જ ક્યાંથી આવે? તો છે જ ક્યાં, છે જ નહીં ને. કારણ કે પ્રતિક્રમણ સામયિક છે એવું કહે છે કે મન વચન કાયાનો તું કરતા છે સ્વામીજી. આટલું જે વાત થઈ એનો નિષ્કર્ષ એવો નીકળ્યો કે વારંવાર સોફ્ટવેર બદલ્યા જ કરવું પડશે જે પ્રમાણે. કારણ કે આપણે સોફ્ટવેર ઊંધું બન્યું છે, આપણે વારંવાર ને કેટલા અવતાર થી બન્યું છે, બરાબર? પછી કાઢવું તો પડશે ને, જ્યાં સુધી શૂન્ય ના થઈ જાય. બીજું ત્યાં સુધી શૂન્ય એટલે રિલેટિવ સત્યના સેન્સમાં શૂન્ય અને સનાતન સત્યના સંદર્ભમાં પૂર્ણ થઈ જાય તો કામ થઈ ગયું, બરાબર છે? એટલે વારંવાર એ થશે. અને બીજું એક તમે ત્રણ શબ્દ મને એ જો સમજવા માટે હું પ્રયત્ન કરો મને કરો
કે એક તો તમે કુદરતની પરીક્ષામાં પાસ થવાની વાત કરી તે એક વસ્તુ, અને બીજું કીધું કે જ્ઞાનીનું જ્ઞાન ભલે એક અવતારી હોઈ શકે પણ આપણી કેપેસિટી નથી, તો કેપેસિટી વધારવા માટે હમણાં શું જાગૃતિ હોવી જોઈએ કે જેથી કરીને વધારે બેનિફિટ બની શકે એનો આપણને, એ બે પર થોડો પ્રકાશ. પહેલું શું ભલે? કુદરત નહીં, કુદરતની પરીક્ષામાં પાસ થયા એટલે એઝ ઇટ ઇઝ પાસ થયા, જ્ઞાનીના અંતરાશય મુજબ જેને પાસ થયા કોને કહી શકાય, એની નજીક નજીક કેવી રીતે આવી શકે, એટલે એ સમજવું છે. અને બીજું આ વસ્તુ કે ભાઈ આપણી કેપેસિટી આપણે કેવી રીતે હાયર સાઈડ લઈ જઈ શકીએ કે જેથી કરીને. પહેલો પહેલો તમારે જવાબ આપો પહેલા કે આજે જ્ઞાની પુરુષનું જ્ઞાન છે એ આપનાર એ તો એક અવતારનું જ આપ્યું છે. એક અવતાર મીન્સ તમે ફૂલ્લી તમે 100% ફોલો કરશો તો બર્ક નેચર છે, એક કે બે અવતારમાં થઈ જશે, એમાં કોઈ ક્વેશ્ચન માર્ક છે જ નહીં, છે જ નહીં ક્વેશ્ચન માર્ક, સમજાય છે ને? હા. પણ તમે ડાયજેસ્ટ નથી કરી શકતા, ધેટ્સ યોર ઇન્ડિવિડ્યુઅલ પ્રોબ્લેમ. ઇટ ઇઝ નોટ અ પાવર ઓફ જ્ઞાન, ઇટ ઇઝ અ પાવર ઓફ યુ આર નોટ કેપેબલ. હા હા, એ જ કે કેપેસિટી કેમ વધારવી એના પર ફોલ. યા કુદરતની છે બધાની સરખી, હાર્ડવેરમાં પંચમહાભૂતો એ પણ કુદરતના, પછી બોડી બનાવ્યા પછી હાર્ડવેર બનાવ્યા પછી એને 80 ઉપર ચલાવવા માટે હવા પાણી ખોરાક એ પણ કુદરતના, ત્યાર પછી જે સંજોગો આવે છે સફરિંગના એ પણ કોણ આપે છે? એ પણ કુદરત આપે છે. એટલે શ્વાસ પણ કોણ કરે છે? કુદરત કરે છે. એટલે આખું આ જે મશીન છે બરાબર છે, એ મશીન એ નેચર મેડ છે. બરાબર. શું છે હવે કુદરત કહે છે કે આખું મશીન મશીનની અવસ્થા એનો મેકર હું છું, કોઝ તારા, પણ આજના સંજોગો કોને આપ્યા? બધા મેં આપ્યા છે શરીર સાથે. બરાબર છે. હવે એની અંદર તું કોઈ પણ અવસ્થાને મારી માને છે, માલિકી તરીકે અથવા કરતા ભાવ તરીકે મેં કર્યું માને છે, બસ એ તારી ભૂલ છે. બરાબર. યુ આર ફેલ, કુદરતની એક્ઝામમાં તું ફેલ છે, તારું છે નહીં અને તું કરતા પણ નથી, એમ બીજાનું પણ નથી અને બીજો કરતા નથી, આ બે દ્રષ્ટિ તારી છે, એ તારી સોફ્ટવેરમાં ભૂલ છે. બરાબર છે. આને કરેક્શન કર ને તો કુદરતની એક્ઝામમાં તું પાસ છે, પણ ભગવાનને મારામારી કરી તો પણ તું કરતા નથી ને, તું શરીરનો માલિક છું ચલાવનાર છું તો કે નથી, તો તું રિસ્પોન્સિબલ નથી, કારણ કે તું કુદરતને ચેલેન્જ નથી કરતો. મેં કર્યું એ કુદરતને ચેલેન્જ કરે છે, મારું છે એ કુદરતને ચેલેન્જ કરે છે, તે કર્યું તારું છે એ કુદરતને ચેલેન્જ કરે છે, કારણ કે બધું છે શું? કુદરતી રચના, સિમ્પલ વસ્તુ છે. હવે તમારા વિઝનમાં જે કરેક્શન કરવાનું છે એ શું કરવાનું છે? જેમ છે તેમ સ્વીકારો ને, નથી સ્વીકારતા ત્યાર પછી સેકન્ડ સ્ટેપ આવે છે રિલેટિવ શક્તિ, જેને આપણે ધર્મ અથવા તો સામાજિક લાઈફ કહીએ છીએ. પેલું નથી સમજાતું એટલે નીચેનું આવ્યું આપણને. યસ, આ જ પ્રશ્નમાં એક ડે ટુ ડે લાઈફનો એક્સપિરિયન્સ જો જોઈએ તો એક કોઈ પણ સિચ્યુએશનને જ્યારે જીવ ઓબ્ઝર્વ કરે છે તો એક સંયોગ છે. એટ ધ સેમ ટાઈમ એ વખતે જીવના ક્ષયોક્ષમ જ્ઞાનની અંદર એ સંયોગો વિશેની કંઈક માહિતી ઉત્પન્ન થાય છે. હવે એ સંયોગોની જે માહિતી ઉત્પન્ન થાય છે અને પછી એનાથી એક અભિપ્રાય અપાય છે કે આ સારું ખરાબ મારું ખર્ચ, જેને આપણે ભ્રાંતિભાવો કહીએ છીએ, શું કેવો કુટેવો પુણ્યાચાર પાપા છે, એટલે આવી ભ્રાંતિભાવો ઉત્પન્ન થાય છે અને પાછો પોતે જુદો છે. એટલે આવી ચાર પ્રકારની એક સિચ્યુએશન. હવે આમાં જાગૃતિ જીવ કઈ કઈ લેવલે મૂકે કે જેથી કરી, કારણ કે જો એ સંયોગી ભાવમાં ઇન્વોલ્વ છે તાદાત્મ્ય છે તો પણ એને ચાર્જિંગ છે. એ સંયોગી ભાવથી ઉત્પન્ન થતા જે ભ્રાંતિ ભાવો છે, મતલબ રાગ દ્વેષાદી જે ભાવો છે, એમાં પણ જો પોતાપણું કરે છે કે એમાં પણ જો જીવ એકત્વ કરે છે તો પણ ચાર્જિંગ થાય છે. એટલે એ જાગૃતિને કેવી રીતે પોતાની દ્રષ્ટિએ કરીને હું શુદ્ધાત્મા છું, નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું અને ભ્રાંતિ ભાવોથી પર રહી શકે, એનો પુરુષાર્થ જીવે કેવી રીતે આદરવો જોઈએ, એ આમ એક્ઝેક્ટ તો જ પુરુષાર્થ શું છે સમજાશે, અધરવાઇઝ જ્ઞાન પુરુષાર્થમાં જ રહીશું. રાઈટ રાઈટ. આ જ સેન્સમાં જે સ્વામીજી મારો બી જે પ્રશ્ન છે ને કે આપણે જે કહીએ છીએ કે હું જ્ઞાનમાં રહ્યો એવું હું માનું છું,
તમે જોઈ નથી શકતા, બરાબર છે? હું એક્ઝેક્ટ એ વસ્તુ છે કે નહીં એ સમજી નથી શકતો, કારણ કે આપણે ભૂતકાળમાં બી જ્યારે વાત થઈ છે તો તમે કીધું કે તમે જ નક્કી કરી શકો, તો એ તમારો સાથ અનુભવ તમે નક્કી કરો. પણ એટલા માટે ને કે એ એઝ ઇટ ઇઝ મને ખબર પડે, જેવી રીતે અમને કીધું વાત, અમારા બંનેનો પ્રશ્નનો મૂળ એ જ છે કે તો ખબર કેવી રીતે પડે કે આ જે કંઈ વિજ્ઞાનનો ઉપયોગ, દ્રષ્ટિનો ઉપયોગ થયો તે એઝ ઇટ ઇઝ જ થયો અને હું કુદરતની પરીક્ષામાં પાસ થયો એમ. સાદું સ્થૂળ જે તમે કીધું એના કરતા ઉપર એટલે જે જરાક વધારે વિવરણ કરો તો વધારે ખ્યાલ આવે. કહો કહો. પહેલી વસ્તુ એ કે વર્તમાન આપણા મન વચન કાયા અને મન વચન કાયાનો ભોગવટો આ બધું ઓટો મોડ છે, બરાબર? કેવું છે? ઓટો મોડ છે, એમાં આપણી કોઈ ફ્રીડમ નથી, બરાબર? એટલે એ પેકેજ સાથે ઊંડા નથી ઉતરવું, બરાબર? હવે પેકેજને જોવાની દ્રષ્ટિ બીજો સ્ટેપ આવ્યો, બસ પેકેજને જોવાની દ્રષ્ટિ. આ દ્રષ્ટિમાં બે પ્રકાર, એક ડિસ્ચાર્જ પ્રતિસિદ્ધાત્મા છે, એક પેકેજ સાથે જોડેલો છે એટલે મિકેનિકલ છે, એમાં કશું ચેન્જીસ થશે નહીં, એમાં મન બુદ્ધિ ચરિત્ર અહંકાર પણ આવી ગયા, ચાર્જ થયેલા ડિસ્ચાર્જ થાય એટલે એમાં પણ કરેક્શન નહીં થાય, બરાબર? આઉટ પણ નહીં અને ઇન પણ નહીં. એની પાછળ ચાર્જ અથવા જીવતો પ્રતિસાદમાં છે કે જેની પાસે પુરતાર કરવાની સ્વતંત્રતા છે, સક્ષમ છે, એને એની પાસે ડેવલપમેન્ટ છે, આજનું જ્ઞાન દર્શન છે અને એની પાસે આત્માના પ્રકાશની હાજરીમાં આ જગતને સમજવાની થ્રુ ઇઝ કેપેસિટી ક્ષમતા છે, બરાબર? દરેકની કેપેસિટી જુદી જુદી હોય ડેવલપમેન્ટના આધારે, બરાબર? તો આ એની ક્ષમતા છે. હવે એ પ્રતિષ્ઠિત આત્મા કેટલું એની પાસે પ્રાપ્ત થયેલું જ્ઞાન એને કેટલું સિન્સિયરલી વિથ ઇન્ટરેસ્ટ એન્ડ વિથ વેલ્યુ એપ્લિકેશન કરે છે તો એની પ્રગતિ છે, નથી કરતો તો પ્રમાણ છે. પણ નથી એવું કહેતા નથી, પણ ના કરે તો કોઈ શું કરે, બરાબર? બરાબર છે. પ્રમાદનો મતલબ શું? પ્રમાદ એટલે છે છતાં ઉપયોગ નથી તો પ્રમાદ કહેવાય. અજ્ઞાની કોને કહેવાય? છે જ નહીં માટે શું કહેવાય એને? પણ પ્રમાદી કોને કહેવાય? છે છતાં ઉપયોગ નથી એટલે પ્રમાદ છે. અને વન્સ અગેન આ પ્રમાદનું કારણ રિલેટિવ સત્યની વેલ્યુ અને સનાતન સત્યની વેલ્યુ નહીં દે. ના પણ અહીંયા પણ થોડાક આપણે ડાયવર્ટ થયા, નથી ઉપયોગ કરતા એની વાત તો છોડી દઈએ, આપણે ઉપયોગ કર્યો અને એ યથાર્થ થયો કે નહીં એની બાબતનો પ્રકાશ પાડો. ઉપયોગ થયો અને યથાર્થ થયો કે નહીં એની લાઈન ઓફ ડિમાર્કેશન, કારણ કે એમાં બી આપે કીધું કે જે બધાની કેપેસિટી અલગ અલગ હોય, ભલે જેની જે લેવલની હોય પણ એને ઉપયોગ કર્યો ને એનો જે બેનિફિટ મળવાનો છે ને એ બાબતમાં થોડો પ્રકાશ પાડો કે જે એક્ઝેક્ટ થયું જોઈએ એમ. જે અવસ્થામાં એનો ઉપયોગ એક્ઝેક્ટ રહ્યો જ્ઞાન અને દર્શનનો, ઓટોમેટિક એને એ અવસ્થામાં કોઈ પણ રિલેટિવ સત્ય એના ઉપર હાવી નહીં થાય, નિરાકુળ શાંતિનો અનુભવ થાય, બધું થાય, નિરાકુળતા, નિર્લેપપણું, અસંગપણું, નિર્વિચાર દશા, નિર્વિકલ્પ દશા, આ બધું રિઝલ્ટમાં આવે. શેમાં આવે? આ જેટલા સત્ય, જો આ એપ્લિકેશન પરફેક્ટ હોય તો એ જે અવસ્થા પૂરતું, પરમેન્ટ નહીં પાછું, જેટલા જેટલા અવસ્થામાં તમે એક્ઝેક્ટ ઉપયોગ કરો તો આ રિઝલ્ટ રૂપે આવવું જ જોઈએ. હું એ જ કહું છું કે આપ જેટલા શબ્દ બોલ્યા એ બધાનું એક પેકેજ થઈને અનુભવમાં રહેશે ના, એટલે તમને પેકેજ તમે સમજાય નહીં. આ બધી આ શબ્દો બધા કેવા છે? કો રિલેટેડ છે. કેવા છે? સામાન્ય માણસો આ શબ્દોની માયા જાળમાં ગુચાયા છે એટલે મારે ક્લેરિફિકેશન કરવું પડે, બાકી છૂટો થયો એટલે બધું થઈ ગયું, પછી અસંગ છે, નિરાહારી છે, નિર્વિકારી છે, નિર્વિચાર દશા વાળો છે, એ બધું જ આવી ગયું અમારે. એ બધું કોરિલેટેડ જ, પણ સમજાવવામાં છે. એમ તો કોઈને એક વાત કહે તો પછી કે આ ક્યાંથી આવે, પછી અલગ પૂછશે. આત્માના ગુણોની નિશ્ચય અથવા તો જાગૃતિના લેવલે અનુભૂતિ બે જ ગુણથી થઈ શકે છે, એક જ્ઞાન ગુણ ને બીજો સુખ ગુણ. બીજા બધા ગુણો અનુભવમાં આવે એવા નથી, એ ખાલી કેવળ જ્ઞાનમાં દેખાય એવા છે. બાકી તો બધા નેગેટિવ કોનોટેશન તરીકે ભૂતકાળમાં હું નથી એ રીતે વર્ણન કરેલું છે બધા, પણ એ જ છે ને, એટલે એને નાસ્તિ ભાવે વર્ણન કરેલા છે રાધર દેન અસ્થિ ભાવે. એટલે અત્યારે અનુભવ તો ખાલી આમાં અત્યારે એ જ છે કે હું મનથી મુક્ત રહ્યો એટલે હું નિર્વિચાર દશાર વાળો છું. મન ભલે વિચાર કરે પણ મનનો હું માલિક નથી, મનને હું ચલાવનાર નથી, એ સમયે હું નિર્વિચાર દશાની અનુભૂતિ કરું છું. કેમ? તો કે વિચારો ભલે ગમે તેવા આવે મને અસર નહીં કરે કે મારા વિઝનમાં સેપરેશન છે, પણ વિચાર તો આવવાના છે.
સારા ખરાબ બે એ તો તમે અસર થી મુક્ત કેમ તમે એટલે જીવતો ભાગ કયો ભાગ જીવતો ભાગ એમાં તમને અસર કેમ ના થઈ કારણ કે તમને સેપરેશન નો અનુભવ થયો શું સેપરેશન કે આ મન જે છે એ કુદરતી રચના છે હવે મારું મન મને વિચાર આવ્યો તો પછી અસર વગર તમે રહેશો નહીં બરાબર છે એ તો જ્યાં જ્યાં તમે પૌદોલિક ગુણોની સામે આત્માના ગુણો મૂકશો અને ઉપયોગ કરશો તો એમને જેવું કીધું એવો એ ગુણોનો અનુભવ થશે એનું રિઝલ્ટ મળવાનું છે પણ એટલે પૂતગલના ગુણોની સામે તમે આત્માના ગુણો ત્યારે મૂકી શકશો કે જ્યારે પૂતગલના બધા ગુણોની અવસ્થાઓને કુદરતી રચના જોશો તો નહીતર મેં કર્યું તેને કર્યું તેવું કર્યું આ વિઝન કેટલા અવતારનું સાઉન્ડ થયું છે પણ આને તોડવું પડશે હું આપને એ જ કહું છું કે બંને વસ્તુ સાથે તો રહેવાની જ નથી જો તમે દ્રષ્ટિનો ઉપયોગ કર્યો તો રિલેટિવ ત્યાં નથી રિયલ જ છે અને જો રિયલ ચૂક્યા તો રિલેટિવ જ છે એ તો બરાબર છે ને એટલી લાઈન ઓફ ડિમાર્કેશન તો કમ્પ્લીટ એટલી સમજ મારી ક્લિયર છે બરાબર છે પણ આપણે માત્ર રિયલની જ વાત કરીએ છીએ રિયલમાં બે ભાગ છે એક શુદ્ધાત્મા અને બીજો પાંચ તત્વો એ પણ રિયલ જ છે રિયલ એટલે પરમેનન્ટ હા અજ્ઞાનતાનો ઉકેલ આવે જશે એટલે આપણે બે જ વાત કરીએ જ્ઞાન અને દર્શન શુદ્ધ જ્ઞાન લોકો શુદ્ધ જ્ઞાન ને શુદ્ધ દર્શન ની જે ક્રિયામાં રહી ગયા એની જગ્યાએ આપણે વિઝન માં રહી ગયા કે અહીંયા વિઝનમાં કરેક્શનની જરૂર છે આને આને કરેક્શન કરવાની જરૂર નથી એ અજ્ઞાનનો પરિશ્રમ છે શું છે એ તો બહુ સમજાવ્યું એ તો સવાલ નથી એટલે એટલે કહેવાનો મતલબ કે આ વિજ્ઞાનનું જે એક્સપ્લેનેશન છે જે તમે બધા પ્રશ્ન પૂછો છો એના આધારે આ વિજ્ઞાનની મેચ્યોરિટી બહાર નીકળે છે અમારે કેવું હોય પણ પૂછ્યા આગળ તો કઈ ના હકીએ સંજોગ નિમિત્ત જોઈએ ને અમને જેમ જેમ નિમિત્ત મળે છે જેમ જેમ ડીપ પૂછાય છે એમ ડીપ જવાબ નીકળે છે એમ આ વિજ્ઞાનની સાઉન્ડનેસ ઓર પાકી થાય છે તો ધેટ ઇઝ અ પ્લસ પોઈન્ટ આ માઇનસ પોઈન્ટ નથી ના સવાલ જ નથી એ તો સમજાય છે કારણ કે આપણે શું કીધું કે ભાઈ આ મન વચન કાયામાં ઊંડા ના ઉતરતો આમાં ઊંડા ઉતરો પ્રશ્ન ત્યાં ઉત્પન્ન થાય છે કે આપણે ત્યાં બી જે હું પણ જેને વિભાવ કહીએ છીએ આપણે આ વિભાવની જ બધા તોફાનો છે એટલે વિભાવની અંદર પણ રહીને જુદી જુદી અવસ્થાઓ ઉત્પન્ન થાય છે જેને આપણે પ્રતીતિ જાગૃતિ અનુભવ એવા જુદા જુદા ડિમાર્કેશન મૂકીએ છીએ કે કેટલીક દશા એવી છે કે જે પ્રતીતિમાં છે કેટલીક જાગૃતિમાં છે કેટલાકમાં ઉપયોગ બહાર ઘસડાઈ જાય છે અને પાછો ઉપયોગને ખેંચીને હું અંદર લાવું છું એટલે હજી અનુભૂતિ થઈ નથી જાગૃતિ છે પણ અનુભૂતિનું પ્રમાણ હજી ત્યાં આવ્યું નથી ભરી નથી શુદ્ધ તો આ બધી અવસ્થાને કારણે આવા બધા કન્ફ્યુઝનો થાય છે કે ભાઈ મને જે અનુભૂતિ છે એ જેમ દાદાજી ઘણી વાર કહેતા કે અમે તમારી સાથે વાતો કરતા હોઈએ તો અમે ખાલી પ્રતીતિના લેવલે આવી જઈએ પાછા એકાંતમાં બેઠા હોઈએ તો અમારો ઉપયોગ શુદ્ધ થઈ ગયો હોય તો એ જે અંદર જેને શાસ્ત્રીય શબ્દ ખબર નથી પણ અપ એન્ડ ડાઉન જે થતી અવસ્થા છે એ અપ એન્ડ ડાઉન થતી અવસ્થાનો છે ને ખ્યાલ નથી આવતો અને એના કારણે આવા બધા કન્ફ્યુઝનો સર્જાય છે કે આમ આખો દિવસ જોઈએ તો 15 મિનિટ એવી રહી હોય કે જે તમને સરસ જ્ઞાનની દશામાં રહ્યા હોય અને બાકીનો ટાઈમ એવો હોય કે બેભાન અવસ્થામાં હોય પણ છતાંય અંદર પ્રતીતિ હોય ખબર હોય ડીપેસ્ટ લેવલ પ્રતીતિ તો કે હું શુદ્ધાત્મા છું પણ આ બહારનો જે ફોર્સ આવે જ્યારે સંયોગોનો કે સિચ્યુએશનનો એ વખતે જીવનમાં ઘસડાઈ જાય છે તો શું એ ઘસડાઈ ગયો એ એની એ વખતે એને ચાર્જિંગ થાય છે કારણ કે એની જાગૃતિ તો નથી એ વખતે જો કે એને ક્ષણે ક્ષણ જાગૃતિ રાખવી પડશે પહેલી વસ્તુ એ છે કે આપણે વ્યવહારમાં પણ જો ચાલતા હોઈએ ને એક ક્ષણ જો આપણી ભૂલ થઈ જાય ચાલતી વખતે તો એક્સિડન્ટ થઈ જાય એક સેકન્ડ માટે પણ આમ જોખું આવી જાય તો અથડાવાના ચાન્સીસ પૂરેપૂરા છે એવું આધ્યાત્મ માર્ગની અંદર પણ જ્ઞાનમાં જોખું આવી જાય એટલે એપ્લિકેશન ના થાય તો ભય સ્થાનો છે જ સાહેબ કારણ કે જ્ઞાન નથી તો બીજો ઓપ્શન અજ્ઞાન જ છે શું હોઈ શકે શું હોઈ શકે જ્ઞાન છે પણ એનો ઉપયોગ નથી બીજો કયો ઉપયોગ હોય ઉપયોગ વગર તો જીવન જીભનું લક્ષણ નથી ઉપયોગ એ જીવનું લક્ષણ છે તો જ્ઞાનનો ઉપયોગ નથી તો અજ્ઞાનનો જ ઉપયોગ અજ્ઞાન એટલે રિલેટિવ સત્ય બેમાંથી એક ઉપયોગ હોય હવે રિલેટિવ સત્યનો ઉપયોગ છે બસ એ ચાર્જિંગનું કારણ છે પછી એ ગુડ હોય કે બેડ હોય ત્યાં બી એક એવી સિચ્યુએશન ઉત્પન્ન થાય કે એ ઉપયોગ છે કે ઉપયોગ ખેંચાઈ જાય છે એની એની
જ્ઞાન અને દર્શન જેટલું શુદ્ધ મજબૂત થશે પાવરફુલ થયા કરશે એમ ઓટોમેટિક ઉપયોગ રહ્યા કરશે પછી એનાથી અપ લેવલ ના સંજોગ આવે ત્યારે પાછું એફર્ટ કરવું પડે પછી એમાંથી પાસ થઈ જશો તો એ ઓટો મોડ થઈ જશે પછી એનાથી હાયર લેવલ આવે ત્યારે તમારે મૂકવું પડશે એમ તમારે જાતે પોતે 1% થી મારીને 100% સુધીના સ્ટ્રેન્થ વાળા રાગ અને દ્વેષના સંજોગોમાં તમારું જ્ઞાન તમારે શું કરવું પડશે એપ્લાય કરવું પડશે એપ્લાય કરી અને પાસ થવું પડશે મેચ્યોર કરવું પડશે પણ મારી કેપેસિટી નથી એટલે એનો પૂરેપૂરો પાવર નો ઉપયોગ નથી કરી શકતો તો એ કેપેસિટી વધારવા માટેનો કોઈ વારંવાર એપ્લિકેશન રસ્તો શું હોય તમારી પાસે જ્ઞાન મળી ગયું છતાં રહેતું નથી મીન્સ ઇટ્સ એપ્લિકેશન એટલે તમે મેચ્યોરિટી વધારો જ્ઞાન તો એનું તે જ રહેવાનું છે ને એટલે જ્ઞાનની મેચ્યોરિટી ના હોવાથી એ ફેસ નથી કરતું સંજોગને આવી જાય છે એમ દાદા ભગવાન દાખલો આપતા હતા કે ભાઈ પાણીનો ફોર્સ નળ હોય એનો ફોર્સ અમુક સુધી આંગળી રહે બધા આવે તો હટી જાય હવે તમારે બીજું કશું નહીં તમારે આંગળીની સ્ટ્રેન્થ વધારવાની કર્મના સંજોગ તો અપ્સ એન્ડ ડાઉન્સ આવવાના છે પણ આની સ્ટ્રેન્થ વધારશો તો એ સ્થિર રહી શકશે પાછું પેલું તો એની મેં કુદરતી રચના છે કર્મનો ફોર્સ શું કે કુદરતી રચના છે એટલે એ તમે નહીં કરી શકો પણ તમે તમારા જ્ઞાનના ઉપયોગની સ્ટ્રેન્થ વધારશો એટલે તમારી સ્થિરતા વધારે રહેશે અને એ નબળાઈ હશે તો તમારી હાલી જશે એમને કીધું જેટલો પ્રમાદનો સ્પાન જેટલો ઓછો થતો જશે એટલો આમાં ઉપર વધારે છે ના વિજ્ઞાનમાં જ છે મેં કીધું કે વિજ્ઞાન દર વખતે નવું નવું હોઈ શકે નહીં વિજ્ઞાન તેનું તે જ છે પણ વિજ્ઞાનનું જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનની રીત નવી હોઈ શકે ચોક્કસ શબ્દો નવા હોઈ શકે અને આ રીત અને શબ્દો એ તમને ખાલી પાવર પૂરો પાડે છે શું પાડે છે એ જ અમારું અમારું કે સાયન્સ તો પહેલેથી એનું એ જ છે કોઈ બદલાવવાનું નથી 100 વર્ષ થાય તો આ જ સાયન્સ રહેવાનું આ જ પ્રિન્સિપલ રહેવાના અમારો અમારથી જો રિલેટિવ સત્યમાં જાય તો પછી ઘણા બધા વિકલ્પો છે પણ અમારો બી આશા એ જ હોય છે કે જ્યારે સંજોગમાં જે કંઈ અનુભવ્યું હોય ને ત્યારે પૂરેપૂરી સંપૂર્ણ દ્રષ્ટિ ન હોવાથી ગૂંચવા હોય છે જેવી કે એમણે કીધું કે એ બધા સ્ટેજ અનુભવાય છે કે ક્યાં છીએ ક્યાં નથી એમ તો એ એ જજમેન્ટ લેવા માટે અમારે તમારી પાસે આવવું પડે એટલે ચોખવટ કરવાની જરૂરિયાત મૂળ એ હોય છે બરાબર છે એટલે હા હા ના પણ સારી વસ્તુ છે એમ કહું છું ખોટું નથી એટલે જેટલો જેટલો આ પ્રત્યક્ષ લાભ લેવાની અનુકૂળતા આવે એટલું લઈ લેવાનું એટલે આનું આ જ વિજ્ઞાન પાછું રીફ્રેશ થાય નવું સાયન્સ ના મળે પણ સાયન્સમાં તાકાત આવે જેમ આપણે મંદિર જઈએ છીએ રોજ જઈએ માનો કે તો ભગવાને એને આપણે તો ભાઈ રોજ જવાની જરૂર છે પણ નહીં રોજ જવાથી રીફ્રેશ આપણા ભાવ થાય છે ધેટ ઇઝ યોર પુરસાદ ભગવાનને તમે બંને ભલે એક છો પણ ભાવ તો તમારા નવા છે ને તો ધેટ્સ યોર એચિવમેન્ટ એમ અહીંયા વિજ્ઞાન તો એનું એ જ છે પણ વિજ્ઞાન અહીંયા ફેરથી રીફ્રેશ સાંભળવાથી પાછી જે તાકાત આવે છે પાડવાની ધેટ્સ યોર પ્લસ પોઈન્ટ જયારે હાર્ડવેરમાં એક અંતસ્કરણ છે એની અંદર અજ્ઞાન રિલીઝ થાય છે જે પ્રેરણા વાળા ભાગમાં છે હવે દ્રષ્ટિમાં જયારે અજ્ઞાન જયારે પ્રેરણા વાળા ભાગમાં જે લેવલ અજ્ઞાન નીકળતું હોય એનો એમાં ડિસ્ચાર્જ અહંકાર છે એ તો એમાં ભોગવટા લેવાનો જ છે એમાં ફેરફાર નથી થવાનો હવે જે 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 સબ્જેક્ટ જે દ્રષ્ટિવાળો ભાગ છે આપણો લાઈવ ઈગો છે હવે એ બંનેની વખતે એ જાગૃતિમાં મારે તે અવેરનેસમાં રહેવાનું છે કે આ આ જ ભાગનું છે એ જોડે જોડે મારે અજ્ઞાનથી પણ સનાતન સિદ્ધાંતોને લક્ષમાં મૂકવાના છે અને જોડે જોડે જે હાર્ડવેરવાળી જે પ્રકૃતિ છે એને 6 તત્વો સાથે જોવી એટલે એક્ઝેક્ટ જે મારો લાઈવ ઈગો છે ઘણા બધા એંગલથી કેપેસિટી છે જ એની અને કેપેસિટીની ડેફિનેશન મને પોતાને અવેરનેસમાં હોવી જોઈએ એટલે એક્ઝેક્ટ મહાત્માઓને અને પછી જ્યારે લાઈવ ઈગો સેમ ક્યારે આ બધા જ્ઞાની પુરુષ તમે કયો છે સ્વયં ક્રિયાકારી થશે પછી રિઝલ્ટ આવશે તો આ લેવલે જ્યારે હું
હાર્ડવેરમાં અજ્ઞાન રિલીઝ થઈ રહ્યું છે એ સમયે મારે એ જ અજ્ઞાનની સામે એ જ લેવલનું વિજ્ઞાન મૂકવાનું છે અને જોડે જોડે મારે મારા દ્રષ્ટિથી અવસ્થાને છ તત્વથી જોવી પડશે. આ પર મને અમે તમારા વિઝનમાં મેચ્યોરિટી વધારવાની મેચ્યોરિટી વધારવાની સ્વામી એમ એમ તમે વધારે સંજોગોને અને વધારે પાવરફુલ સંજોગોને ફેસ કરી શકશો ઈઝીલી અને જેમાં જેમાં જેટલી તમારી કેપેસિટી એટલે તમારું જે દર્શન છે એ જેટલું હાયર લેવલનું થશે એટલું તમે મોટા ભાગના સંજોગોમાં એ વિજ્ઞાન તમને પુરુષાર્થ ભલે કહેવાય પણ ઓટોમોડથી કામ કરશે અને જેની અંદર એ કેપેસિટીથી બિયોન્ડ આવશે તો તમારે ત્યાં પાછો પુરુષાર્થ કરવો પડશે. એટલે મેઇન વસ્તુ તમે તમારી દ્રષ્ટિને પરિપક્વ કરતા જ રહો કરતા જ રહો, એમાં ટાયર્ડ ના થાવ. કારણ કે એ દ્રષ્ટિની વાત કરું છું હું, મન વચન કાયની વાત કરતો. એટલે એક બાજુ હું પૂર્ણતા સુધી પહોંચી શકી કોન્ફિડન્સ તો ગમે ત્યારે રાખવાનો જ છે અને જોડે જોડે કેવું થાય સામજી આમાં મને જે મારા ઓલા પરથી કહું છું કે જ્યારે હાર્ડવેરમાં હવે આ શબ્દ આવ્યો છે એટલે સરસ છે કે હાર્ડવેર જ્યારે કુદરતી રચના રૂપી છે એમાં જ્યારે એનું સોફ્ટવેર જ્યારે રિલીઝ થાય છે ત્યારે એમાં જે અજ્ઞાન છે એ શબ્દોથી શબ્દો સાથે સંકળાયેલું છે અને મારું જે જીવતી દ્રષ્ટિનું અજ્ઞાન છે એને શબ્દો નથી ને છતાં અજ્ઞાન છે. હવે એ દ્રષ્ટિથી હું જ્યારે આ હાર્ડવેર વાળામાં જ્યારે રિલીઝ થઈ રહ્યું છે સંજોગોના સફરિંગમાં ત્યારે હું પોતાના માનું છું એટલું જ અજ્ઞાન છે અને જોડે જોડે મારે એ અજ્ઞાન તો હાવી હવે આમાં હાવી છે. તમે કહો કે અજ્ઞાન હાવી થાય છે તો જે સોફ્ટવેર વાળા હાર્ડવેરમાં જે અજ્ઞાન રિલીઝ થઈ સમય સાથે રિલીઝ થઈ એ હાવી નથી થતું તો પછી મને મારી પાસે મારું લક્ષ પણ તત્વના સ્વભાવ સાથેનું છે અને જોડે જોડે જ્ઞાનીનું જ્ઞાન એટલે જે મને સિદ્ધાંતના સિદ્ધાંતને સમજવા માટેના શબ્દો એ જ એને હું એપ્લાય કરવાનો પ્રયત્ન કરું છું. એટલે અહીંયા છે ને અહીંયા એટલો બધો અનંત ભવનો પ્રમાદ છે અને તમે એ જ દ્રષ્ટિ આપો છો કે આ બધું ફંક્શન પણ દેખાડો છો છતાંય તમે એક વખત એવું કીધું એટલું બધું અનંત ભવનું ગાઢ લઈને આવેલા છીએ અને આપણે અમે બધા મહાત્માઓ ક્યાં ભૂલ કરીએ છીએ કે અમને એમાં પણ મેં ઉતાવળ કરવી છે કે જલ્દી રિઝલ્ટ આવી જશે ઇઝ નો એને સમય સાથે લેવા દેવા સ્પીડ ના થાય. હા આ ધીરજનો માર્ગ છે. કેવો છે એટલે પછી દાદા એ જોઈ લીધું કે આ કોઈને ધીરજ છે નહીં એટલે પછી પહેલું જ્ઞાન આપી દીધું બોલ તો હું શુદ્ધ આત્મા છું. અને પાછું કેવું થાય છે કે કવિરાજે પદ્માએ લખી નાખ્યું ધીરજનું દેવાળું જોઈ સમય વર્તનાર છે પહેલા મોક્ષ દઈને પછી પાયા ચરણનાર. પેલા મોક્ષ આપી દીધો સ્વામીજી આનું કે ધીરજ નથી લોકો. હા સ્વામીજી આનું એક લાઈન ઓફ ડિમાર્કેશન આપો ને કે બધાને અવેરનેસમાં કામ લાગે કે જે પરિણામ વાળા ભાગમાં જ્યારે અજ્ઞાન રિલીઝ થતું હોય સમય સાથે એક્ઝામ્પલ તરીકે કે હું માનનું અજ્ઞાન છે મને કોઈ માન આપે છે ત્યારે જ એ જ હાર્ડવેરમાં માન વાળું અજ્ઞાન એનું કામ કરશે તો ત્યારે મારે મારા જીવતા ભાગમાં કઈ રીતના એક સબ્જેક્ટ વાઇઝ બે ત્રણ એક્ઝામ્પલ આપો ને કે જેથી કરીને હાર્ડવેર વાળું અજ્ઞાન જ્યારે કુદરતના સંજોગો સાથે રિલીઝ થાય છે ત્યારે મારે એક ટાઈમ એટ પહેલી વસ્તુ એ કે હાર્ડવેર ને જે બે ભાગ છે અંતસ્કરણ ને બાહ્યકરણ એ અંતસ્કરણમાં અજ્ઞાન હોય જ અને જે હાર્ડવેર છે બહાર એમાં અજ્ઞાન નથી. એના થ્રુ સફર પેલો કરે છે ડિસ્ચાર્જ વાળું અંતસ્કરણ કરે છે. હવે એ ડિસ્ચાર્જ વાળું અંતસ્કરણ છે એની અંદર અજ્ઞાન બિલીફ છે જેનું આ ફળ છે પણ જે ચાર્જ વાળો પ્રતિષ્ઠિત આત્મા છે આ ડિસ્ચાર્જ વાળા સમયમાં પેલા વિજ્ઞાનનો ઉપયોગ કરે છે કે હું કોણ છું અને હું કોણ નથી. બીજું હું જે નથી એ ભાગને કોણ ચલાવે છે આ એની ક્લેરિટી થાય એટલે પછી એને અવસ્થાની વેલ્યુ રહેતી નથી. તો પછી આવી કોણ થાય છે જે આપણું મિથ્યા જ્ઞાન જીવતી દ્રષ્ટિ પર પ્રેશર કોણ કરે છે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન જે ગાઢ છે એ તો ઇનબિલ્ટ છે. એ તો અવતારોથી છે એ જતું નથી હેતું. ચાર જ્ઞાન ઘાતી કર્મો કે છે ને એક અવતારના નથી એ તો અનંત અવતારના છે. તમે ખાલી અઘાતી કર્મ જ એક અવતારના છે પણ એ બધા પાછા મારી મારી માન્યતાના આધારે ટકેલા છે એનો સ્વભાવ નથી ટકવાનો. હા પણ આપણી માન્યતા છે ત્યાં સુધી એનું અસ્તિત્વ રહેશે ને તો એટલે પાછી વાત તો એ થઈ તો પછી એક્શન તો આપણે જ કરવાનું છે ને તો મારે વારાઘડી તમે એમ કહ્યું છે સ્વાહા કરવાનું છે એટલે
સ્વાહા કરવાનું છે, મતલબ કે મારે દરેક વખતે સ્વાહા વખતે એવું અંદર એવું અંતરાશય રાખવાનું કે આ અનંત આ જે મિથ્યા દર્શન મિથ્યા જ્ઞાન જે મને આવી થઈ એ બધું હું સમર્પણ કરું છું. એટલે આ તમને એક પ્રયોગ આપ્યો, તમે સી કે પટેલ છો તો આપણે કહેવાનું સ્વાહા હું શુદ્ધાત્મા છું, એ અંદર નો પ્રશ્ન છે. કોઈ કે તમે એમના હસબન્ડ છો આપણે કહેવાનું સ્વાહા હું શુદ્ધાત્મા છું, સમજાય છે? બિલીફ ને સ્વાહા કરવાની છે, કારણ કે બિલીફ તો આપણને અસર કરે છે, સંજોગો નથી કરતા. અને બિલીફ ને કેમ સ્વાહા કરવાની કીધી? કારણ કે બિલીફ માં બળ છે. બળ શેમાં છે? સંજોગો માં નથી, બિલીફ માં છે. અહીંયા એક દાદા નું વાક્ય લઈએ ને તો કદાચ વધારે ક્લેરિટી. જ્યારે જ્ઞેય સ્વરૂપે દેખાશે ત્યારે જ્ઞાન પ્રગટ થશે, અને જ્ઞેય જયારે જ્ઞાતા સ્વરૂપે દેખાશે ત્યારે જ્ઞાન માં વૃદ્ધિ થશે. હવે આનું આજ એટલે કારણ કે જ્ઞાન તો નિરંતર એક્ટિવ છે, જે જે કારણ કે હું નિરંતર અનુભવી રહ્યો છું. હવે એનો અનુભવ મારી પાસે ક્યાં તો અજ્ઞાન સ્વરૂપ, જો એમાં રાગ દ્વેષ અને ભ્રાંતિ છે તો અજ્ઞાન સ્વરૂપે અનુભવ છે, જે અને જો એના રાગ દ્વેષ અને ભ્રાંતિ નથી તો જ્ઞાન સ્વરૂપે અનુભવ છે. હવે ક્વેશ્ચન ખાલી એટલો જ થાય છે કે ડિસ્ચાર્જ વખતે તો એમાં રાગ દ્વેષ ને અજ્ઞાન છે જ, જે તો એ વખતે હું એને શુદ્ધ કરવાની મહેનત કરું કે હું શુદ્ધ જ છું એવું માનીને સ્વરૂપમાં સ્થિર થવાની મહેનત કરું? આ મેઇન ક્વેશ્ચન આટલો જ આવે. કારણ કે પેલામાં તો એવું લાગે છે કે ઇન્ફાઇનાઇટ સાયકલ છે, જો હું એને બદલવા જઉં છું હું એ છોડવા બી જઉં છું, હું એને હું માનું છું કે એટલે એટલે આપણે કીધું ને કે આપણે સાયકલને નથી બદલવી, મન વચન કાયમી સાયકલને, પણ જે આપણી પાસે જે ચાર ઘાતી કર્મો છે એમાં મુખ્યત્વે ત્રણ જે ઇનબિલ્ટ કેટલા અવતારોથી છે અને એની બિલીફ એકદમ સ્ટ્રોંગ થઈ ગઈ છે, મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ને મોહનું, આ બિલીફને આપણે ધીમે ધીમે તોડવી પડશે. કારણ કે એ આપણે ઊભી કરી છે જ્ઞાન તરીકે, અજ્ઞાન તરીકે તમારે નાશ કરવો પડશે. કારણ કે જ્ઞાન તરીકે તમે એક્સેપ્ટ કરી છે માટે એ તમને વળગેલી છે, એની મરજીથી નથી વળગી. તમે એ અજ્ઞાનને શું માન્યું? જ્ઞાન. રિલેટિવ સત્યને શું માન્યું? જ્ઞાન માન્યું. એટલે તમારી બિલીફ બની ગઈ. પણ એ બિલીફ તોડવામાં જે આપણે મેઇન આધાર લઈએ છીએ કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના અને હું શુદ્ધાત્મા છું, હા, કારણ કે એ બિલીફ તોડવાનો મેઇન આધાર તો હું કોણ છું છે, રાધર ધેન પેલું શું નથી, હું કોણ છું, તો એ તો મેઇન આધાર છે જ ને. એટલે જ્યાં સુધી છે, હા, એની મહત્તા જ્યાં સુધી મને એની ભવ્યતા એની દિવ્યતા એની પરિપૂર્ણતા એની સર્વાંગતા એનું સંપૂર્ણપણું જગતના નાથપણું મારી દ્રષ્ટિમાં જ્યાં સુધી ના આવે ત્યાં સુધી આને ડિવેલ્યુ કેવી રીતે કરી શકું સાહેબ? બસ તકલીફ ત્યાં પડે છે. એટલે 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 મારી શક્તિમાં હોય તો હું ડિવેલ્યુ કરું, જેમ મારી પાસે મને ખબર છે કે મારા બેંકમાં કરોડ રૂપિયા પડ્યા છે અને લાખ રૂપિયાનો લોસ ગયો છે તો હું ડિવેલ્યુ કરી શકું, પણ જયારે કરોડ રૂપિયાનો લોસ જાય ને કરોડ જ પડ્યા હોય તો ડિવેલ્યુ નથી થતી સાહેબ. એટલા માટે મેં કીધું એ તમારા જે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન જે છે અને મોહનીય છે એનો કોન્સેપ્ટ છે. નથી થતું એ ભલે હકીકત છે, પણ નથી થતું એ આપણી અનકેપેસિટી છે. આપણા જ્ઞાન દર્શન આપણને પણ ખબર છે કે વ્યવહારથી પણ સર્વસ્વ છોડનારા અનેક થઈ ગયા છે વ્યવહારથી, અને વૈરાગ્યથી પણ દ્રષ્ટિમાંથી છોડનારા પણ અનેક થઈ ગયા મોક્ષે જવાવાળા. એટલે અંતે પાછો પ્રશ્ન આવે કે ડી વેલ્યુ તો તમારે જ કરવી પડશે, કારણ કે વેલ્યુ પણ કોને કરી હતી? તમે જ કરી હતી. એ તમારું પોતાનું જ્ઞાન દર્શન છે વેલ્યુ કરતી વખતે, અને અત્યારે ડી વેલ્યુ કરવી અથવા ઝીરો વેલ્યુ કરવી એ પણ તમારું જ્ઞાન દર્શન હોવું જોઈએ. પેલા માટેના સંજોગ જુદા છે, આ માટેના સંજોગ જુદા છે. પેલાના સંજોગ એવા હતા કે રિલેટિવ સત્યના આધારે આપણે વેલ્યુ કરીએ જ્ઞાનની મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મૌની. હવે સનાતન સત્યથી એ જ મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મૌની ધીમે ધીમે શું કરવાનું છે? એને ડિમોલિશ કરવાનું છે, કારણ કે તો સ્ટોકમાં છે અને કેટલા અવતારનું છે. એટલે જ્ઞાની પુરુષ એકવાર કીધું ને એ વાત સાચી છે કે ભાઈ આ અંધારું 1,00,000 અવતારનું છે, પણ એક જ વખત લાઇટ કરીએ તો જતું રહે, એ વાત સાચી છે, પણ એ દ્રષ્ટિમાંથી જતું રહે, હિસાબમાંથી નહીં જાય. અને જેટલા હિસાબ પૂરા થાય ત્યારે આ જ પ્રમાણે જાગૃતિ રાખવી પડશે, નહીં રાખો તો પાછું એ હાવી થઈ જશે. જીવતા છે ત્યાં સુધી કરવો પડશે, મરી ગયા પછી ભલે સંજોગ
ભિન્ન હું શુદ્ધ જ છું એનો અનુભવ જ્યાં સુધી મને ના થાય. કારણ કે બહાર ની બધી મહેનત એવું લાગે છે કે દળેલું દળવા જેવી છે, વારે ઘડીએ એનું એજ રિપીટ થયા કરે છે. એટલે જ્યાં સુધી મારી દ્રષ્ટિના ઉપયોગે કરીને મારી શુદ્ધતાનો મને અહેસાસ નથી કે નો મેટર વોટ ઇટ ઇઝ આઈ એમ 100% શુદ્ધાત્મા, પરંતુ કશું જ કરતો નથી, આમાં કશું મારું નથી, ત્યાં સુધી આ આ બધી મહેનત છે થાકી જવા જેવી લાગે છે. હા, એટલે એટલા માટે તો કીધું ખરેખર થાકી જ ગયા છે આપણે અત્યાર સુધી. આ બધી ક્રિયાઓ કરતા કરતા થાકી ગયા. હવે આટલી બધી ક્રિયાઓ કરવી એને પુરુષાર્થ માનતા હતા, એનાથી થાકી ગયા. હવે આપણે ક્રિયામાંથી દ્રષ્ટિ ઉપર આવ્યા. સેના ઉપર આવ્યા? દ્રષ્ટિ ઉપર. અને દ્રષ્ટિ એવી સૃષ્ટિ, એ તો અનંતા મહાન પુરુષોએ કહેલું છે. એટલે કરેક્શન આખું આપણું આ દ્રષ્ટિમાં છે. અને તમે જે કહો છો એ વાત સાચી છે. તમે જે હમણાં દાદા ભગવાનનું આપતા સૂત્ર કહ્યું એ કે ખરેખર જ્ઞાન જે છે એ મૂળ જ્ઞાન ક્યારે અશુદ્ધ થતું નથી, પણ જ્ઞાન જે છે એની જે પરિણતિ છે એ પરિણતિ અત્યારે મારા ચશ્માથી કામ કરે છે એમાં અશુદ્ધિ છે. મૂળ જ્ઞાનમાં જે જ્ઞાન અને દર્શન શુદ્ધ હતું, શુદ્ધ છે, હું તો દર્શન ના કહેવાય, જે જ્ઞાન શુદ્ધ હતું એ તો છે જ અત્યારે, અને શુદ્ધ જ છે, અશુદ્ધ નથી. પણ તમારા ચશ્માના ગ્લાસ છે ને એના થ્રુ પેલું જ્ઞાન નીકળે છે, એ ગ્લાસમાં અશુદ્ધિ છે, જ્ઞાનમાં અશુદ્ધિ નથી. આ મને આ પ્રકાશમાંથી જ્યાં દેખાય છે આ દેખાવાથી મને રાગ દ્વેષ થાય છે એ જ્ઞાન આ પ્રકાશનું કારણ નથી, એ મારી દ્રષ્ટિનું કારણ છે. પ્રકાશ તો શુદ્ધ જ હતો અને શુદ્ધ રહેવાનો છે, પણ એ પ્રકાશ જેનાથી થ્રુ થાય છે, શું કહે છે, થ્રુ, બસ ત્યાં કરેક્શન છે. એટલે દાદાએ કીધું ને, સ્થૂળ દાખલો આપ્યો એમને કે સૂર્યનારાયણ છે એ પરમેનન્ટ લાઈટ છે, લાઈક આ લાઈક અ સોલ. હવે એનું લાઈટ મિરરમાંથી તમારા ઘરમાં આવે છે રિફ્લેક્ટ થઈને, બસ એ બુદ્ધિ છે. શું છે એ બુદ્ધિ? હવે મિરર જે બતાવે છે મિરરના રિફ્લેક્શનમાં એ તમે જુઓ છો. એટલે આપણે ઘણા લોકોને આપણી અલ્પમતી શું કહે છે એનો દાખલો આપણે તમને ખ્યાલ આવે. આપણે ઘરમાં બધી બારી બારણા બંધ કરી નાખ્યા, કાચના નથી લાકડાના છે, બધું બંધ કરી નાખ્યું, એટલે અંધારું થઈ ગયું. હવે આપણને ઘરમાંથી આપણને વાઈફ કહે છે કે એક બારી ખોલો તો અજવાળું આવે, એટલે આપણી બિલીફમાં શું છે કે અજવાળું બારીમાંથી આવે છે. અમે રાઈટ ઓર રોંગ? પણ મૂળ સ્ત્રોત શું છે? પણ આ વિઝન એ વખતે નથી, સ્ત્રોત તો તે જ છે, પણ વિન્ડો એ થ્રુ છે. શું છે? એવી રીતે મૂળ જ્ઞાન પ્રકાશ તો આત્મામાં જ છે, પણ એ આત્મા પણ પ્રકાશ જે થ્રુ થાય છે બસ ત્યાં મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન અને મોહનીય કર્મ છે. એટલે કરેક્શન ચશ્મામાં છે, આત્મામાં તો છે જ નહીં. અને ચશ્મામાં કરેક્શન નહીં થાય ત્યાં સુધી દુનિયા એમ જ દેખાવાની છે. મૂળ જ્ઞાનમાં કોઈ કરેક્શન છે નહીં. આત્મા તો શુદ્ધ હતો, અનંત જ્ઞાનવાળો હતો છે અને રહેવાનો છે. એની એટલે જીવન રાજચંદ્રે કીધું કે જળથી ચેતન ઉપજે, ચેતનથી જળ થાય એવો અનુભવ કોઈને, એટલે કોઈ જળથી ચેતન ઉપજવાનું છે એ તો ભ્રાંતિ કાઢી નાખવું. પણ તમે જળને ચેતન રૂપ માની અને જે રાગવેશ કર્યા છે, જે મોહ કર્યો છે, એ તમારે કરેક્શન કરવું પડશે. કારણ કે જળને જોઈન કર્યું છે, તો એ જો નીકળશે અહીંયા આગળ મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોહની કરેક્શન થઈ જશે, તો આત્મા તો શુદ્ધ જ હતો. એટલે તો કીધું આપણો અધ્યાત્મ પુરુષાર્થ શું કીધો, અનાદિકાળનું જે અજ્ઞાન છે ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ને મોહનીય કર્મ રૂપે, આ મન વચન કાયના ભોગવટા રૂપે નહીં, એ અજ્ઞાન કાઢવું એ જ આપણો આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ છે. કોઈ ક્રિયા બદલવી એ આપણો સબ્જેક્ટ નથી, સબ્જેક્ટ જ નથી. તો આપણે જે વાત કરી એમાં જે તમે માધ્યમ બોલો છો કે ચશ્મા બોલો છો એ આપણી બિલીફ થઈ, બરાબર છે. હવે સીકે જે રીતે વાત કરી એમાં એક પ્રશ્ન મને એવું થોડાક નીચા લેવલનું હશે, પણ મને એ સમજવું હતું કે બિલીફ વધારે છે કે મોહનીય કર્મ વધારે છે આપણું, ને એ બેનું એકબીજા જોડે શું કનેક્શન છે? કારણ કે જેટલી એમણે કીધું કે એકવાર એક બિલીફ નીકળી, પણ તે વખતે બી પાછી જો મોહનીય કર્મ હશે તો પાછી બિલીફ બીજી બિલીફ તો એની પાછળ તૈયાર હશે જ એમ. તો બંનેનું એકબીજા જોડે રિલેશન શું છે ને કયું વધારે મહત્વનું છે, કોનો સ્ટોક વધારે વધારે છે, બિલીફ વધારે છે કે મોહનીય કર્મ વધારે ગાઢ છે?
બિલીફ હંમેશા ડિસ્ચાર્જ હોય અને મોહનીય કર્મ ઇનબિલ્ટ છે. હા, એ મોહનીય કર્મથી બિલીફો ઉકળે છે. ના પણ ઇનબિલ્ટ છે, પણ એનો સ્ટોક લિમિટેડ છે કે અનલિમિટેડ છે? અનલિમિટેડ તો હોય જ નહીં ને, ઘણો બધો છે પણ અનલિમિટેડ ના કહેવાય, લિમિટેડ જ હોય હંમેશા. હા, પણ એ જે સ્ટોક છે એ સ્ટોક ઝીરો નહીં થાય ત્યાં સુધી એનો પ્રભાવ રહેશે. બરાબર છે, ત્યાં સુધી નિકાલ પણ નથી આવવાનો, એ બી સમજાય. એટલે જે ઉદય કર્મ ને આધીન બિલીફ છે એ જોખમ કરતા નથી, પણ જે ઉદય કર્મ ને આધીન જે બિલીફ છે એ વખતે તમે સનાતન સત્યનો ઉપયોગ નથી કરતા તો પેલી જે ડિસ્ચાર્જ બિલીફ છે એ ચાર્જમાં કન્વર્ટ થાય છે. એટલે તમારી જે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોહની પાછું ઓર ઇનબિલ્ટ પાછું થાય છે. એટલે પાછું એટલો સ્ટોક એમાં પાછું દેટ છે. એટલે મેં ઘણી વખત સત્સંગમાં ક્યારેક ભારે શબ્દો હું બોલ્યો છું કે આપણા મહાત્માઓ, જાહેરમાં બોલેલો છું કે આપણા મહાત્માઓ 99% કે 95% ગભરાતા કે 95% જ્ઞાનમાં આજ્ઞામાં રહેતા નથી. બધા એમ કે અમને તો આજ્ઞા બધી મળે છે અને અમે પ્રયત્ન કરીએ છીએ, તો પછી કેવી રીતે 95% નથી રહેતા? ત્યારે મેં કીધું તમે જે આજ્ઞામાં રહો છો એના કરતા, જેટલો સમય રહો છો ને એના કરતા રિલેટિવ સત્યની અસરોમાં વધારે રહો છો. એટલે તમારું પેલું ઇનબિલ્ટ થાય છે, શું થાય છે, અજ્ઞાન પાછું ગાઢ થાય છે. જ્ઞાન તમે આખા દિવસમાં 24 કલાક અડધો કલાક ઉપયોગ કરો મેક્સિમમ, પણ હારી તેવી કલાક તો તમે અજ્ઞાનનો ઉપયોગ કર્યો છે, તો પછી એ પાકું થવાનું કે નહીં? માઇનસ આટલું છે, ક્યાં લાગ્યો પ્લસ આટલું બધું છે. એટલા માટે કીધું કે તમને સરળ રસ્તો એટલા માટે આપ્યો કે ભાઈ તમે આને કરેક્શન કરવાનો સીધો રસ્તો શું આપ્યું? જ્ઞાન અને દર્શન, શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન, આનો ઉપયોગ વારંવાર કરો. હું કોણ છું તે અને મન વચન કાયની અવસ્થા માત્ર કુદરત રહે, આનો વારંવાર કરો, લાખો વાર કરો. ગભરાવો નહીં, દ્રષ્ટિનો પ્રશ્ન છે, બોલવાનું છે નહીં, ક્રિયા કરવાની છે નહીં, કશું આપવા લેવાનું નથી, પછી વાંધો શું છે? તમે તો વારંવાર કહો છો, પણ હવે એવું સમજાય છે કે નિરંતર કરવો પડશે. તો સારું સારું કહેવાય, હું ના નથી પાડતો, સારું કહેવાય. તો એટલે જેટલું થાય એટલું કરો, કારણ કે આ દ્રષ્ટિની જ વાત છે, આમાં ક્રિયાની કોઈ વાત જ નથી. અને તમારા બધા એમ માઇક આપજો, તમારા બધાનું આ કળિયુગની અંદર પણ એક સદભાગ્ય છે સ્વામીજી, અને એક મિનિટ, અને અમારું એ સદભાગ્ય છે ને તમારું સદભાગ્ય છે. અમારું સદભાગ્ય એ છે કે અમને કહેવાનો મોકો કુદરતે આપ્યો, અને તમારું સદભાગ્ય એ છે કે તમને સાંભળવાનો મોકો કુદરતે આપ્યો. તો સ્વામીજી આટલા કેટલાય જ્ઞાનીઓ થઈ ગયા જ્ઞાનના ભંડાર વાળા, મોકો જ ના આપ્યો કુદરતે રજૂઆત કરવાનો. તો સ્વામીજી જ્ઞાની કરે હું એટલે આમાં એક મિનિટ, એટલે આમાં શું છે કે અરસપરસ છે, આમાં કોઈ વ્યક્તિ વ્યક્તિગત રીતે દાવો કરી શકે. આજે આટલું બધું વિજ્ઞાન નીકળ્યું છે કુદરતી બહાર, એ માત્ર અમારી સ્વતંત્રતાથી નીકળ્યું નથી. અમારી પાસે ગમે તેટલું વિજ્ઞાન હોય સંજોગો વગર નીકળી શકે નહીં, માટે સંજોગો પણ આ વિજ્ઞાન નીકળવા માટે એટલા જ જવાબદાર છે. આમાં વનવે સમજાય છે. પણ આ ભવે આ જન્મમાં અમને આજે થોડી જે કઈ ક્લિયરિટી થઈ, સમજણ પડી, એપ્લિકેશન ની વાત જવા દો, પણ આ જે ઉઘાડ થયો થોડો ધાર્મિક કો કે સામાજિક કો, એ તો બધું તમને મળ્યા જ કર્યું, કેટલા અવતાર હતા. આ વિજ્ઞાન સમજવાની કે પુણ્ય તમારી હતી, એટલે પુણ્ય ક્યાંથી બંધાય? પછી કોસ બી હવા જોઈએ ને, કોસ વગર તો થાય નહીં, એટલે કોસ વધતા પુણ્ય એના કારણે મેચ્યોરિટી આવશે. આ વિજ્ઞાન, કેટલાય લોકો આ વિજ્ઞાનને સાંભળવા ને સમજવા માટે તરસે છે, પણ એને સ્કોપ નથી. કેટલાકને ખબર પણ ના હોય કે યુટ્યુબમાં આવે છે કે નહીં, કેટલાકને ખબર પણ ના હોય કે ટીવીમાં આવે છે કે નહીં, કેટલાકને આવું પણ ખબર ના હોય કે આવા સત્સંગ થાય છે કે નહીં, પણ એક એક ખોલી રહ્યો છે. એટલે મેં કેટલા બધા મહાત્માઓને કીધું છે કે તમારી પાસે તમારા મોબાઈલમાં 100-200 ગ્રુપ વોટ્સઅપના હોય
તો આ સત્સંગો મોકલાયા કરો. લોકો વ્યવહારની વાતો મોકલાવે છે, તમે સત્સંગ મોકલાવો. કોણ જોવે એ જાણવાની જરૂર નથી. તમારું કામ ખાલી એને શું કરવાનું છે, મુખ્ય ધ્વનિ ઇન્દર ગ્રુપમાં પધાઈ ગયું. પછી 50-100-200 માણસ જે હશે એમાંથી 10 હવડશે તો નુકસાન શું છે આપણને, ને આપવા લેવાનું તો છે જ નહીં. લોકો તરસી રહ્યા છે પણ એનો સંજોગ નથી પાડતો. શું છે, તો તમે ખાલી નિમિત્ત બનો. શું કહું છું, નિમિત્ત. અને એમાંથી કમ્પલસરી છે નહીં, કઈ ફોર્સ છે નહીં, ના ગમતું તો ડિલીટ કરી નાખે, એમાં આપણને વાંધો શું છે. એટલે તક પૂરી પાડો, તમે તમારા એફર્ટ થી એક તક પૂરી પાડો કે ભાઈ 100 માંથી 10 વ્યક્તિનો તક મળી તો આપણે એમાં નિમિત્ત બન્યા. એટલે આ જન્મમાં તમે અને અમે ભેગા થયા એટલે એ જે જે બિલ્ડઅપ જે તમે હાર્ડવેરમાં કહો છો એ લઈને હાર્ડવેરમાં અત્યારે બિલ્ડઅપ થઈ ગયું ત્યારે તમે મને અમને ભેગા થયા. હા હાર્ડવેર બરાબર, પણ સોફ્ટવેરમાં તમારે પુરુષાર્થ કરવાનો, પુરુષાર્થ કરવાનો ઓફકોર્સ. પણ એટલે એનો ઉદય કર્મ થયો એટલે તમે ને આ ભલે છેડા હાર્ડવેર ઉદય કર્મ ને આવ્યું. ખાલી એટલું જાણવું હતું કે દાદા પુરુષાર્થ કેને કહેતા હતા? દાદા ભગવાન ની તો પુરુષાર્થ ની વ્યાખ્યા કરેક્ટ જ હોય ને, આપણે ના સમજી શકીએ ધેટ ઇઝ અવર મિસ્ટેક. એમાં એમના પ્રેઝન્ટેશનમાં ભલે આપણે ના સમજી શક્યા દેટ ઇઝ અવર ઇન્ડિવિડ્યુઅલ મિસ્ટેક. એમને તો એ જ કીધેલું કે ભેદ વિજ્ઞાન છૂટા રહેવું તે જ પુરુષાર્થ છે, કારણ કે છૂટા તો છીએ. બટ નાઉ વી રિયલાઇઝ આઈ એમ અ સેપરેટ ધેન રિલેટિવ એન્ડ રિયલ, દેટ્સ ઇટ. એ પુરુષાર્થ છેલ્લે છેલ્લો. માટે આપતો સૂત્રોમાં પહેલું સૂત્ર આ લખાયું કે તારે મુક્ષે જવું હોય તો કંઈ જ કરવાની જરૂર નથી, અને સંસારમાં ભટકવું હોય તો બધું જ કરવાની જરૂર છે. આ પહેલું સૂત્ર ફર્સ્ટ, એટલે એમાં ઘણું બધું કહી નાખ્યું. હવે આપણે કેટલું સમજીએ છીએ એ તો આપણો વ્યક્તિગત પ્રશ્ન છે. એમ એમને કીધું કે સત્સંગમાં પણ કહ્યું અને આપતા સૂત્રોમાંય છે, આપતા વાણીમાં પણ છે કે અમે આ જગતને સુધારવા આવ્યા નથી, અમે તમને દ્રષ્ટિ આપવા આવ્યા છીએ. એ દ્રષ્ટિને પાછી અમે બદલી શકતા નથી, અમે બદલી શકવાનું ખાલી બીજ નાખ્યા, પણ એ 100% મેચ્યોરિટીમાં બદલવી એ તમારો વ્યક્તિગત વિષય છે. જો હું બદલી નાખું હું પોતે અને એ કાયમ માટે રહેવાની હોય તો પછી પુરુષાર્થની જરૂર નથી. પણ ના, મેં તમને બીજ રૂપે આપ્યું એટલે એને બીજ જ્ઞાન કહેવાય. શું કહેવાય? બીજ જ્ઞાન. અનુભવ જ્ઞાન તો દરેક વ્યક્તિને પોતાના પુરુષાર્થની મેચ્યોરિટીથી જ મળે, એમાં તીર્થંકરનું બ્લેસિંગ પણ ચાલે નહીં. એટલે કીધું કે આ માર્ગ ચમત્કારનો નથી, માટે આધ્યાત્મ માર્ગમાં કોઈ જીવ સ્વ પુરુષાર્થ વગર મોક્ષે જઈ શકે નહીં, કોઈ પણ જીવ ના જઈ શકે. એટલે જ્ઞાની પુરુષે તો બહુ ક્લિયર કીધું છે. પણ પછી એવું છે ને કે જેવા જેવા નિમિત્તો ભેગા થાય તેમ તેમ એમને વાતો કરવી પડે, કારણ કે લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ લો હોય તો શું કરે. વિજ્ઞાનની વાત કરતો અધર જાય બચારાને, એટલે પછી એને કે ભીતરી મંત્ર પણ બોલ જરૂર છે તોય તારું કામ થશે, દાદા દાદા બોલ છે તોય તારું, પણ શું કરે, પેલાને સમજાય નહીં તો શું કરે. એ લેવલ, એ લેવલની વાત કરે. પણ દાદા એ પણ આ દ્રષ્ટિની જ વાત કરે, આ જ વાત સવાલ જ નથી. એ ફંડામેન્ટલ એ જ હોય. શ્રીમદ રાજચંદ્રનું પણ આ જ કહેવાનું હતું, દાદા ભગવાનનું પણ 100% એ હતું. પણ પછી વ્યક્તિના આધારે જે સત્ય નીકળ્યું રિલેટિવ સત્ય, એ બધું સંજોગ આવતું નતું, એ સાયન્સ નતું, પણ એને સમજાય એવી ભાષા નીકળી. અને આપણે પછી એને સનાતન સત્યમાં લઈ ગયા ને કેટલેક અંશે દાદા ભગવાનના મુખેથી જે વાક્ય નીકળી ગયા ડ્યુ ટુ સમ રીઝન, એને આ લોકોએ પછી પકડી લીધા કે દાદા ભગવાનની વાતમાં કાનો માત્ર ફેરફાર ના કરવો. આપણે એમ થાય કે કેટલી જડતાને જડતા કહેવાય, આધ્યાત્મ માર્ગ જડ નથી ફ્લેક્સિબલ છે. પણ હવે આવું એક વાક્ય નીકળી ગયું એમના નિમિત્તે મારા મુખારબિંદમાંથી, આ લોકોએ પકડી લીધું અને ત્યારથી ડરતા હતા ફેરફાર કરાય. હવે ધીમે ધીમે થોડી થોડી હિંમત આવી છે, હવે કરે છે, ઇટ ઇઝ ગુડ. એટલે જડતા કહેવાય. એમને એવું કીધું છે કે જેને ના સમજાતું હોય એને હલાવવું નહીં, અમારા વાક્યને ગળી જવું, ધીમે ધીમે કામ કરશે. જેને સમજાય તો પોતાની અનુભૂતિના આધારે, એક્સપિરિયન્સના આધારે, એપ્લિકેશનના આધારે મૌલિક વાણી બોલે કે જેના આધારે લોકોને જે તે સમયે ખબર પડે. આ તો એમનું કહેવાનું મતલબ હતું.
અમને પોતાને કીધેલું 79-80માં અમને એટલે બધા આપતા જે 7-8-10 હતા કે મેં તમને પોપટ નથી બનાવ્યા કે મારી કહેલી વાતોને બોલો છો, મેં તમને દ્રષ્ટિ આપી છે એનો તમને શું અનુભવ થયો એનો જગતને લોકો કહેશો તો આને વિજ્ઞાન કહેવાશે, મારી વાતને કહેશો તો વિજ્ઞાન થોડું કહેવાશે, તમે નહીં બોલો ચોપડી બોલશે, હવે તમારી જરૂરત ક્યાં છે, મારી જો વાત કરવાની હોય તો ચોપડીઓ તો છે જ ને, પણ તમે આ વિજ્ઞાનની દ્રષ્ટિ પ્રાપ્ત કર્યા પછી એનો ઉપયોગ કર્યા પછી તમને શું અનુભવ થયો એ તમારે જગતને શેર કરવાનો છે તો એને સાયન્સ કહેવાશે, સમજાય છે? એટલે આ એનું પ્રેઝન્ટેશન હતું જ, પણ ધીમે ધીમે કાળક્રમે પછી બધું બદલાઈ ગયું, ક્યાં લાગ્યું? એટલે અમારા અમારા ભાગે હવે આ પૂજો વાળવાનો આવ્યો છે. સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ સર. જય સચ્ચિદાનંદ. બોલો. જગત કલ્યાણમાં નામ રાખો. જગત કલ્યાણમાં નિયમિત બને શક્તિ પ્રાપ્ત હો પ્રાપ્ત હો આપણે વાત કરીએ છીએ, તો જગત કલ્યાણ માટેની થોડીક ભૂમિકા આપો કે જેથી ખબર પડે કે આપણે ભાવ તો કરીએ છીએ પણ ભાવની સાથે જો એની શરૂઆત થોડી નથી થતી તો એની શું સમજીએ, એની સમજ બાકી થાય એવી જરા દ્રષ્ટિ આપજો. અત્યારે તો ખાલી ભાવ કરવાનો એનાથી તમારી ક્રેડિટ બંધાશે, જગત કલ્યાણની ભાવના એનાથી તમારી ક્રેડિટ બંધાશે, એ ક્રેડિટ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાય સંજોગો આપશો. કરી શકું કે ના કરી શકું એ તો સંજોગાધીન છે, પણ ભાવ તો છે ને તમારા કે લોક જન્મ મરણના ચક્કરમાંથી છૂટે, અજ્ઞાનના બંધનમાંથી છૂટે અને આ જગતનું સનાતન સત્ય જેમ છે તેમ જાણે, જેથી અનેક પ્રકારના પઝલમાં જે ડિઝોલ્વ થઈ ગયા છે એ ડિઝોલ્વમાંથી મુક્તિ મળે ને પઝલને ડિઝોલ્વ કરી શકે એવું એને જ્ઞાન મળે, દર્શન મળે, ચારિત્ર મળે, એવું વિજ્ઞાન મળે, આવો તમારો જે ભાવ છે એ ભાવ એનું કુદરત તમને બેલેન્સ આપશે. તમે કોઈના માટે રાગ કરશો એનું બેલેન્સ આપશે, દ્વેષ કરશો એનું બેલેન્સ આપશે, અને જગત કલ્યાણનો ભાવ કરશો એનું પણ કુદરત બેલેન્સ આપશે. પણ જગત કલ્યાણનો ભાવ છે એની અંદર કોઈ સંસારી ભાવ ના હોવાથી એનું તમને જે ફળ મળશે એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સમજો. અને વ્યવહારથી કહીએ તો વ્યવહારથી મેં કીધું પ્રમાણે આપણાથી પ્રયત્ન થાય એટલું કરવું, કોઈને કહી છૂટવું, કોઈને મોકલાવી આપવું, વોટ્સઅપ અત્યારે તો મોબાઈલ છે બરાબર છે, ક્યાં તો ફોનથી કહેવું કે ભાઈ આ યુટ્યુબમાં કે ટીવીમાં જોવા જેવું છે એવું કહી છૂટવું, પછી જોવે કે ના જોવે વાહે ના પડવું આપણે, સમજાય છે? આપણે કહી છૂટવું એક ભાગ રૂપે. દાદા કહેતા હતા ને હા હા ધર્મની દલાલી કહેતા હતા એમના શબ્દોમાં કહું તો, એટલે આપણે આ વિજ્ઞાનની દલાલી કરવી, સમજાય છે ને? ના ગમે તો કંઈ નહીં, આપણે હઠે નહીં ચડવાનું કે ભાઈ આ સાંભળવા જેવું છે તમે સાંભળજો શાંતિથી ઘેર બેઠા બેઠા, આ ટીવીમાં જોવા જેવું છે જોજો, પછી એ જુએ કે ના જુએ એની આપણે વિચારણા કરવાની નહીં, પછી એ જોશે ને રસ પડશે તો તમને સામેથી ફોન કરશે. જય સચ્ચિદાનંદ સ્વામી. જય સચ્ચિદાનંદ. હા, દાદાનું જોતા એ હિસાબથી એમને તો ઘણું મોટું તપ કહી શકાય, કારણ કે ઘણું મોટું વિજ્ઞાન એમને ખુલ્લું કરવું હતું, પણ સામે એવા નિમિત્તો નહીં મળ્યા, એટલે જ અને પોતાના હૃદયની વાત ખુલ્લી ના કરી શકે, એટલે જ એમને છેલ્લા ટાઈમે એવું કહેવું પડ્યું કે માથાના વાળ જેટલું પણ વિજ્ઞાન ખુલ્લું નથી થયું, વાળનું ટોચ જેટલું મને કોઈ સાયન્ટિસ્ટો ભેગા કરો એવું પણ એમને કીધું હતું, અને મેં પાડાને વેદ ભણાવ્યા એવું કીધું હતું. હવે અમારું કેવું લેવલનું જ્ઞાન છે અને તમારું કેવું ખુલ્લું થાય છે, અમારા તરફનો એવો શું પ્રયત્ન થાય કે તમારે પણ આવું છેલ્લા ટાઈમે એવું ના કહેવું પડે જેવું દાદાએ કીધું. કારણ કે એવું છે કે દાદા ભગવાનને પણ આ વિજ્ઞાનને પ્રેઝન્ટ કરતા કરતા દમ નીકળી ગયો હતો, કારણ કે લોકોનો તો વિરોધ આવે છે, એ તો આવવાનો જ છે, જે સામાન્ય વાતોથી કંઈક વિશેષ વાત કરે તો જગતના લોકોનો તો વિરોધ આવવાનો છે, એ તો સ્વાભાવિક જ છે, આજે અમે બોલીએ છીએ તો વિરોધ તો આવવાનો છે, એટલે વિરોધ અને સામર્થ્ય એ બંને જુદી વસ્તુ છે. સમર્થ પુરુષો વિરોધને વિરોધ કહેતા જ નથી, એ એમ જ કહે છે મારો વિરોધ એનું પણ કલ્યાણ થશે, કારણ કે વિરોધમાં મારી વાત તો મૂકવી પડે છે ને, એટલે ગમે ત્યારે કામ કરશે એમ, એટલે કામ કરશે જ, એટલે આપણે વિરોધ સમર્થ પુરુષોને વિરોધ જેવું કશું હતું નથી, અમે તો ખાલી કહીએ કે ભાઈ અંતરાય ના પડે એટલું તમે જોજો,
તમે એક્સેપ્ટ ના કરો એની સાથે વાંધો નથી, પણ વિરોધ તમને અંતરાય કરશે માટે તમે જાગૃત રહેજો. બાકી કરવો હોય તો અમને વાંધો નથી, એ તમારી સ્વતંત્રતા છે અને તમને યોગ્ય લાગે એમ કરો. પણ આવી રીતે અંતરાય પાડશો તો તમને ફેરથી અનુભવી ભેગો નહીં થાય, એટલે અમે કઈ છૂટીએ. બાકી તમે બધા મેચ્યોર ના હોય તો આ વિજ્ઞાન નીકળે જ નહીં ને. અને ઇતિહાસ પણ જેની સાક્ષી લે છે, ભવિષ્યમાં પણ આજે લે છે, કે જે માણસ છેલ્લા 10-15 વર્ષથી રેકોર્ડિંગ કરવાનો સત્સંગ કરે છે અને જેમાં સામાજિક અને ધાર્મિક કોઈ પ્રશ્ન નથી પૂછતું, આ પણ એક આશ્ચર્ય છે. બાકી તમે કોઈ પણ ઠેકાણે જાઓ, સામાજિક અને ધાર્મિક પ્રશ્ન જ હોય. ધાર્મિક એટલે ડુઅરશિપ, સામાજિક એટલે સોશિયલ ફેમિલી પ્રોબ્લેમ. એનું અહીંયા આગળ કોઈ પૂછતું જ નથી. મેં તો કોઈ ના કીધી નથી કોઈ દિવસ, પણ આ જ લેવલ બતાવે છે. શું બતાવે છે? આ જ લેવલ. કોઈને સામાજિક પ્રશ્ન ઉભો જ થતો નથી. સામાજિક પ્રશ્નો તો બધાને છે, પણ અહીંયા ઉભા થતા નથી એ લોકોને. એ એનું લેવલ બતાવે છે, આપણે કહેવાની જરૂર નથી. એટલે દુનિયા એની ભવિષ્યમાં નોંધ લેશે કે જે માણસ લોકોને કહેતો હતો કે તમારે જે પૂછવું એ પૂછો, તો ત્યાં કોઈ ત્યાં સામાજિક ને ધાર્મિક પ્રશ્નો નથી પૂછતા. એ કેવું લેવલ હશે કે જેના આધારે લોકોને પણ સમજાઈ જાય ને પ્રશ્નો હોવા છતાં પણ પ્રશ્ન તરીકે એનું પઝલ તરીકે રહેતું નથી એને. સમજાય છે ને? તમે આગળ એટલા માટે કીધું છે કે આ આ આ તો બધી એવું છે કે આવો સત્સંગ તો દેવ લોકોએ જંખે, પણ દેવ લોકો પાસે એવી કેપેસિટી નથી કે આ સત્સંગને ગ્રહણ કરી શકે અને પુરુષાર્થ કરી શકે. એટલે એ લોકો જંખે તો ખરા. કવિરાજે પદ્મ લખ્યું છે ને, દેવલોક જંખે છે સત્સંગ કાયમ, મનુષ્યોને પુરસદ હોય નહીં કાયમ. મનુષ્યનો પુરસદ અને પેલા લોકોનો પુરસદ છે. એટલે આવું છે. પણ આપણે તો અમે કેવા પુણ્યશાળી કે આપણે બધા પુણ્યશાળી છે કે જેના આધારે આ વિજ્ઞાન અમને કહેવાનો અને તમને સાંભળવાનો આ કુદરતે આપણને બધાને યોગ આપ્યો છે. એમાંથી દરેક વ્યક્તિએ પોતપોતાનું વ્યક્તિગત કામ કરી લેવાનું છે. આ પહેલી વખત ઇતિહાસની અંદર ઘણા વર્ષો પછી આ વિજ્ઞાન સ્વરૂપે બહાર પડ્યું છે. એનું એક જ કારણ છે કે દુનિયાના તમામ ધર્મોને ફોર્મેટના સહારા વગર કોઈ વ્યક્તિ એક્સપ્લેન કરી શકે નહીં. આ પહેલી વખત ફોર્મેટના સહારા વગર વિજ્ઞાન જેમ છે તેમ એક્સપ્લેન થઈ રહ્યું છે, જેમાં કોઈ ફોર્મેટનો સાથ નથી. આ બધી વસ્તુ અત્યારે તમને ઇઝીલી મળે છે ને, એટલે નાની લાગશે. ભવિષ્યમાં જ્યારે એના સંશોધકો આવશે ને, ત્યારે કહે છે કે આ કેટલી મોટી વાત કહેવાય. દુનિયાના તમામ ધર્મોને એક જ શબ્દમાં કહી દીધું ફોર્મેટ. આનું વિઝન કેવું હશે? સાંભળ્યા પછી તો સિમ્પલ છે, પણ કેવું વિઝન છે કે જેમાં સિદ્ધાંત મૂક્યો. શું મૂક્યો? ટીકા નથી મૂકી, ખોટા નથી કીધા કે આ ફોર્મેટ છે. આવું બોલવું, આ વિઝન હોવું, એ મોટી સિદ્ધિ છે. સાંભળ્યા પછી તો કેવું છે? સહેલું છે. સોફ્ટવેર ને હાર્ડવેર શબ્દ તો જૂના છે, પણ ધ વે આઈ પ્રેઝન્ટ ઇટ એની વેલ્યુ છે. લોકોને યંગ જનરેશનને જલ્દી સમજી જાય, એટલે કાલને આધીન નીકળ્યું છે. એટલે અહીંયા આ અનુભવી જ્ઞાની પુરુષનું વિઝન કામ કરે છે. એટલે માટે કીધું કે પ્રત્યક્ષ, એના માટે કહેવાય કે પ્રત્યક્ષ હોય એ કાલને આધીન એની વાણી હોય, અને પેલી ટ્રેડિશનલ હોય. પેલા કાળને આધીન બોલાવ્યું, અત્યારે બોલો એની કોપી કરો તો લોકોને કામ નહીં કરે. આ કાળને આધીન, આ લેવલને આધીન, આ પરિસ્થિતિને આધીન વાણી જોઈએ તો લોકોને ડાયજેસ્ટ થાય, નહીં તો થાય નહીં. આપણે સમય થઈ ગયો. ઇસી કો પ્રત્યક્ષ જ્ઞાની પુરુષ સે જ્ઞાન કા આવરણ હટતા હૈ, ઇસી કો કહા? પ્રત્યક્ષ જ્ઞાની પુરુષ સે હી અનુભવ જ્ઞાન સપ્લાય હોતા હૈ. જો પ્રત્યક્ષ અનુભવી નહીં હોય તો જ્ઞાન અનુભવ સપ્લાય નહીં હોતા હૈ. મગર આગે કા જ્ઞાની કા જો અનુભવ હૈ વો સપ્લાય કરને કા મીડિયમ હોતા હૈ. ક્યા હોતા હૈ? ઓર યહાં ડાયરેક્ટ હોતા હૈ. ક્યા હોતા હૈ? ઓર ઇસી લોગ મેરે કો કહેતે હૈ કે સ્વામીજી હમને તો સુના હૈ કે દાદા ભગવાન ને ખુદ કહા હૈ કે મેરે જાને કે બાદ મેરે નામ પે બહોત દુકાને ખુલેગી. તો ભી મેને યહી કહા કે બાત તો સહી હૈ કે દુકાન તો ખુલેગી. તો ફિર મેરે કો પૂછા કે યે આપકી શોપ હૈ? તો મેં કહા દેખો શોપ કી ડેફિનેશન સમજો. શોપ કા મતલબ ક્યા હોતા હૈ? માલ દૂસરે કા બેચને કા મેરે કો ઇસકો શોપ કહેંગે. હા, યે મેરા માલ હૈ, મેં બેચતા હું, તો યે શોપ. આપણે છેલ્લે પ્રાર્થના બોલી લીધી, સમય હો ગયા.
हे अंतर्यामी परमात्मा, हे अंतर्यामी परमात्मा, आप हर एक जीव के अंदर विराजमान है, वैसे मुझ में भी विराजमान है, वैसे मुझ में भी विराजमान है। आपका स्वरूप, आपका स्वरूप वो ही मेरा स्वरूप है, वो ही मेरा स्वरूप है, मेरा स्वरूप, मेरा स्वरूप शुद्ध आत्मा है, शुद्ध आत्मा है। हे शुद्ध आत्मा भगवान, हे शुद्ध आत्मा भगवान, मैं आपको अभेद भाव से, मैं आपको अभेद भाव से अत्यंत भक्ति पूर्वक, अत्यंत भक्ति पूर्वक नमस्कार करता हूँ। नमस्कार अज्ञानता के वश मैंने जो जो दोष किए हैं वो सभी दोषों को आपके समक्ष जाहिर करता हूँ। उनके लिए हृदय से क्षमा याचना चाहता हूँ। हे प्रभु मुझे क्षमा करे, क्षमा करे, क्षमा करे, और बार बार ऐसी गलतियां न करूं, ऐसी आप मुझे शक्ति प्रदान करें। हे शुद्धात्मा भगवान, आप ऐसी कृपा करें कि हम में से भेदभाव निकल जाए और अभेद स्वरूप प्राप्त हो। आप और हम अभेद भाव से तन्मय आकार रहे। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद।